हरि ओम जरा मात्र हरि ओम सहस्र शिरखा बुरुख सहस्राक्ष सहस्रपाद सभूमिगुं सर्वतस्वतवात तिष्ठदशाङ्गुलम् पुरुख एवेदगुं सर्वं यद्भूतं यच भाव्यम् उदामृतत्वशेषानौ यदन्नेनातिरोहति नमस्ते व्यासरूपाय वेदसाक्षात्कोविद हरे कांतिक भक्ताय तोभ्यां तद ज्ञान दहायिने हरि ओम भद्रां कर्णेभिः शृणुयाम देवा भद्रां पश्येमाक्षिप्रजद्रागं स्थिरैरङ्गैः तुष्टुवागं भद्रां कर्णेभिः शृणुयाम देवा भद्रां पश्येमाक्षिप्रजद्रागं शिरैरङ्गैः तुष्टुवागं स्वस्तनुर्भिः वसेमहि देवो इदं यदायो शतमेनु शरदो यन्ति देवा यद्रा न चक्राजरसन्दनो नाम पुत्रासौ यत्र पितरो भवन्ति मानामध्यारिरिषदायोर्गन्त अदितिर्यौरदितिरन्तर्यमदितिर्माता स पिता स पुत्रा विश्वे देवादितिर्वञ्जनादितिर्जातमदितिर्जने त्वं मा द्यौः शान्तिरन्तर्जगं शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोखदय शान्तिः वनस्पतयो शान्तिसुभदेवाः शान्तिर्ब्रह्म शान्तिः सर्वगं शान्ति शान्ति एव शान्ति क्षमा शान्तिरेधि यतो यतः समीहसे ततो नो यभयं कुरु शं न कुरु प्रजाभ्यो यभयन् पशुभ्यः ॐ शान्ति शान्ति सुशान्तिर्भवतु हरिः ॐ अभियक्षरधामधियवनिमजे दियधारिधया आप्यासुखे पारभक्तजनने दिले दरिने दया कीधा चारुचरिद्रगान करवाजेणे करुणाकरि वन्दो मङ्गलमूरति उरधरि सर्वोपरि श्रीहरि हरिः ॐ हरे जे स्वामी नारायण नाम ले से तेना बधा पातक बाड़ी दे से छे नाम मारा श्रुति मायने क सर्वोपरि आज घणाय एक जो स्वामी नारायण एक बार रटे बीजा नाम रट्या हजार जप्या थकी जे फळ थाय एनु करी सके वर्णन कोण तेनु सडक्षरी मंत्र महासमर्थ जेथी थसे सिद्ध समस्त अर्थ सुखी करे संकट सर्व कापे अन्ते बड़ी अक्षर धाम आपे दे मंत्र जेना मुख थी जपाया
तेना थकी तो यमुना सिजाय श्री स्वामी नारायण जे कहे से भावे कुभावे पण मुक्ति ले से सड़क शरी छे सट शास्त्र सार ते तो उतारे भव सिंधु पार श्री स्वामी नारायण नाम लेता लाजी मरे छे मुख थी कहेता श्री स्वामी नारायण नाम सार छे पाप ने ते प्रजडावनार पापी घणु अंतर होय जेनु बड़ा बिना के मरहे जतेनु बड़ा बिना के मरहे जतेनु ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री घनश्यामाय नमो नमः ओम श्री नर नारायण देवाय नमो नमः ओम श्री राधा कृष्ण देवाय नमो नमः ओम श्री विघ्न विनायक देवाय नमो नमः ओम श्री कष्ट भंजन देवाय नमो नमः ओम सर्वावतारे श्री स्वामी नारायणाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान की जय श्री नर नारायण देवनी श्री राधा कृष्ण देवनी श्री घनश्याम महाराज ने इष्टदेव भगवान स्वामीनारायण पूज्य गुरुवर्य सद्गुरु पुराणी स्वामी केशव जीवनदास जी स्वामी अहमदाबाद कालुपुर मंदिर थी पधारेला कहता मूड़ीना संतो शास्त्री स्वामी सूर्यप्रकाशदास जी स्वामी इमनी साथे आवेला शास्त्री स्वामी अने अपना संतो सभापति पुराणी स्वामी परमेश्वर स्वरूपदास जी स्वामी तेमज भगवान ने प्राण प्यारा आप सौ भाविक भक्तों ने सप्रेम जय श्री स्वामी नारायण सद्गुरु स्वामी कृष्णानंद स्वामी रचित ग्रंथ श्री हरि चरित्रामृत ब्रह्मानंद स्वामी अने धमड़काना रामसंगजीना संवाद में भगवान सर्वावतारी स्वामीनारायणना अद्भुत दिव्य चरित्रों अपने श्रवण करी रहा छे भोज प्रसादीनु मंदिर नरनारायण देव ज्यां बिराजे छे एमनी एकदम निकट में ज ब्रह्मानंद स्वामीनु आसन हतुं अने स्वामी आसन पर बिराजित थयेला छे अने धमड़काना
राजा रामसंग जी पधार्या छे अने एमने आ भगवान सर्वावतारी स्वामीनारायणना दिव्य अद्भुत चरित्रोनुं श्रवण करावी रहेला छे। ગઈકાલના કથા પ્રસંગમાં સડક્ષરી મંત્ર મહાસમર્થ એવો સ્વામિનારાયણ મહામંત્રનો ઉદ્ઘોષ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો। આપ સૌ ભક્તો ભાવ વિભોર થઈ ભગવાનની ધૂનમાં મશગુલ બની અને સારો એવો લાભ લીધો। ધન્યવાદ છે તમને જે મહારાજ પોતાનું વૈદિક સર્વોપરી સ્વામિનારાયણ નામ એકવાર રટે એનું થઈ જાય કામ અને એ સંકલ્પ કરે અને ભગવાનના ધામમાં પહોંચે એવું છે આ ભગવાન સ્વામિનારાયણનું નામ। સહેજે સહેજે આનંદ થાય સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ। દરરોજ મંગલાચરણમાં આપણે આ જ પદ બોલીએ છીએ, એમનાથી જ મંગલાચરણ કરીએ છીએ, જેથી કરીને તમને સૌ ભક્તોને આ ભગવાન સ્વામિનારાયણના નામનો મહિમા સમજાય કે આ નામમાં કેટલી તાકાત છે, શું એમનો મહિમા છે। કારણ કે સર્વના નિયંતા એવા એ ભગવાન નારાયણ એટલે સ્વામિનારાયણ, સર્વના પતિ એટલે સર્વના સ્વામી, એટલા માટે એ સ્વામિનારાયણ એ ભગવાન સ્વામિનારાયણનું નામ છે। અને બીજા અન્ય નામ છે એ માર્કંડે ઋષિએ પોતે પાડ્યા છે અને ગુણ અને કર્મે કરીને મહારાજના અનેક નામ થયા છે, જેવા કે મહારાજ આંબા શેઠને ત્યાં પધાર્યા, પધરામણી કરી અને મહારાજ એ વખતે સંતો ભક્તોને ખૂબ જમાડ્યા રમાડ્યા અને મોજ કરાવી દીધી, એટલા માટે એ વાણિયા કોણ વણિક ભગત હતા આંબા શેઠ, મહારાજ અમને ન્યાલ કરી દીધા, તમે ન્યાલ કરી દીધા એટલે ભગવાનનું નામ ન્યાલકરણ પડ્યું। આવા તો અનેક નામ છે પણ સર્વાવતારી પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ એવા એ ભગવાન સર્વના સ્વામી છે અને એટલા માટે વૈદિક નામ એવું સ્વામિનારાયણ એ પોતે જ પોતાના મુખેથી જાહેર કરી અને એમ કહ્યું કે આજ દિવસથી માંડી અને હવેથી સ્વામિનારાયણ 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 નામની માળા જપજો। તમારા કોઈ પણ કામ ભગવાન કરી આપશે, તમને કોઈ પણ તકલીફો હશે એ ભગવાન દૂર કરી આપશે। સુખી કરે સંકટ સર્વ કાપે અંતે વળી અક્ષરધામ આપે। તમે કોઈ દી અનુભવ કર્યો છે નથી કર્યો? જયેશભાઈ કર્યો છે? કરજો। શિવજી બાપા, મનજી બાપા, નારણભાઈ અનુભવ થયો છે કોઈ દી? ધનજીભાઈ તમને, હે ભગત તમને થયો છે અનુભવ? આમ ઘણી વખત તકલીફમાં આવી ગયા હો અને મહારાજનું નામ સર્વોપરી સ્વામિનારાયણ નામ તમે બોલ્યા અને અચાનક તમારા હૃદયમાં પ્રકાશ થયો અને તમારું કામ થઈ ગયું, એવું કોઈને અનુભવ થયો છે? શું કે આપણા ધૈર્ય ભગત શું કેરા, હે ભગવાનનું નામ યાદ કરજો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ। હાલતા ચાલતા ખાતા પીતા દરેક ક્રિયામાં આ મંત્રનો જાપ કરવામાં આવે ને તો ભક્તો એ ભગવાન સ્વામિનારાયણ પોતાના તખત ઉપર બિરાજમાન છે, છતાંય તમારી પાસે દોડીને આવશે અને તમારી મનોકામના પૂરી કરશે। જમતા હો ને ત્યારે ભગવાનનું નામ ઉચ્ચારણ કરવાનું,
તમને એક વાતની યાદ કરાવી દઉં, ઝાંખી કરાવી દઉં. મને ઘણા હરિભક્તો એમ કે સદગુરુ અક્ષર નિવાસી પુરાણી સ્વામી કેશવ પ્રસાદ દાસ સ્વામીના તમને શું અનુભવ છે? હું તો સ્વામી સાથે ભક્તો સ્વામીના આશીર્વાદથી સ્વામીને દયાથી ઘણો સમય સુધી સાથે રહ્યો છું. ઘણાય મને અનુભવ છે. આ સિડનીમાં આવીને પણ અનુભવ થયા છે, એડિલેડના ઉત્સવમાં પણ અનુભવ થયા છે, અને જ્યાં જ્યાં ગયા છે, દેશ વિદેશ પરદેશ ગમે ત્યાં ઘણા અનુભવ થયા છે. સ્વામી પોતે બીમાર અવસ્થામાં હોય ને છતાંય બીજો કોઈ અવાજ ન હોય, કોઈ ઉકાટો ન હોય, મહારાજ સ્વામિનારાયણ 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 કહીને પડખું બદલે. હૈયામાં જેને સ્વામિનારાયણ અખંડ બિરાજે છે ને રમે છે, એવા એ ભગવાન સ્વામિનારાયણનું સ્મરણ કરતાં કરતાં રાત્રે ચેષ્ટા બોલતા પણ જોયા છે, મહાપૂજા બોલતા પણ જોયા છે, અને જમતા જમતા પણ અમે સ્વામી પાસે બેઠા હોય ત્યારે અમને ધ્યાન આવે, ખબર છે કોળીએ કોળીએ મહારાજ સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહારાજ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આવા મોટા સંતોના જીવનને યાદ કરીએ ને ભક્તો, આપણા પાપ બળી જાય હો, પાપ બળી જાય. સ્વામીને તો તમે સૌ કોઈ ભક્તો જાણો છો, અમે સ્વામીના શિષ્ય સંતો હોઈએ ને પ્રશંસા કરીએ વખાણ કરીએ એમ નહીં, તમે ખુદ અનુભવી છો, તમને ખબર છે. ઘણી વખત પધરામણી કરવા જતા હોઈએ ત્યારે ભક્તો કહેતા હોય કે આ કેશવ પ્રસાદ સ્વામી પધરામણી કરી અને જે દિવસથી અહીંયા આવ્યા ને તે દિવસથી અમારું ચડતું પગથિયું છે, એવી હરિભક્તો વાતો કરતા હોય છે. એટલે કહેવાનું એ, આવા મહાપુરુષોના પુણ્યતિથિમાં પુણ્ય સ્મૃતિમાં આપણે આ ઉત્સવ કરવા જઈ રહ્યા છીએ ને કરીએ છીએ. તારીખ પ્રમાણે જોઈએ તો 22 તારીખ ગઈ, એક વર્ષ પૂરું થયું. તિથિ પ્રમાણે જોશું આપણા પાટોત્સવનો છેલ્લો દિવસ એટલે ચોથનો દિવસ, તે દિવસે સ્વામી ધામમાં ગયા તે દિવસનો એ દિવસ છે ને તે દિવસે એમની પુણ્યતિથિ છે. કહેવાનું શું ભક્તો, હાલતે ચાલતે ખાતે પીતે દરેક ક્રિયામાં ભગવાન સ્વામિનારાયણના મહામંત્રનો જાપ કરજો. એ મહામંત્રનો જાપ કરવાથી આવા સંતોનું પણ સ્મરણ થઈ આવશે. સંતોનું સ્મરણ થશે ત્યારે એ જ સંતો મહારાજના ધામમાં મહારાજની નજીક બેઠા છે, મહારાજની પ્રાર્થના કરશે કે મહારાજ આ તમારું સ્મરણ કરે છે, તમને યાદ કરે છે, મહારાજ જાઓ એમના કામ તમે કરો. અને એ જ વખતે ભગવાન સ્વામિનારાયણ આવી આપણા સૌના કામ કરી અને પાછા ચાલ્યા જશે. આમ દર્શન થાય તમને કોઈ દી? હે, મહારાજના દર્શન થાય, ભૂલ ન કરજો. મહારાજના દર્શન થાય એને તમે ધ્યાન રાખજો. આવા વડીલ સંતો ભગવાનને યાદ કરીને એટલું જ કે જાઓ મહારાજ તમારું બધું સારું કરશે, તેથી સમજો કે આ સંતની અંદર સ્વયં ભગવાન બોલી અને મારું કામ કરી ગયા છે. સમજ્યા ને? જે દિવસે તમે ગણસે મહારાજની પાસે ઊભા હો, આ ભગવાન સજાનંદ સ્વામી નરનારાયણ દેવ રાધાકૃષ્ણ દેવ બિરાજે છે એમની પાસે ઊભા હો અને તમારા મનમાં એમ સંકલ્પ થાય કે મારે આજે આ કામ કરવું છે અને એ કામ થઈ જાય, તેથી સમજો કે ભગવાન આવીને મારું કામ કરી ગયા. તમારા કામમાં તમે ક્યાંક અટવાણા હો, મૂંઝવાણા હો, અને એમાં તમે મહારાજને યાદ કરો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામનું ઉચ્ચારણ કરો અને પછી કામ થઈ જાય, તો સમજો હું ભગવાનને યાદ કર્યા ને મહારાજ કામ કરી ગયા. આવા અનુભવ કરો, સુખી છો, વધારે સુખી થશો. તો કહેવાનું, આ ભગવાન સ્વામિનારાયણ મહામંત્રનું નામ અદ્ભુત છે, અને એકવાર નહીં અનેકવાર નામ ઉચ્ચારણ કરો તો પાપ બળી જ જવાના છે, પણ
હાલતે ચાલતે ખાતે પીતે દરેક ક્રિયામાં ભગવાન સ્વામિનારાયણનું સ્મરણ કરો. તમે આ સભામાં કોઈ એવા નહીં હો કે જે તમારાથી પાપ નહીં થતા હોય, છો? બોલો, કોઈ કોઈ પાપ ન કર્યા હોય એવા કેટલા? બોલો, મોઢેથી ન થયા હોય, પગેથી ન થયા હોય, હાથેથી ન થયા હોય, હે? થતા જ હોય છે, નથી થતા? એટલા માટે ભગવાન સ્વામિનારાયણ કહે છે, આ મારો મહામંત્ર છે, સ્વામિનારાયણ મહામંત્ર, એનું એકવાર નામ ઉચ્ચારણ કરશો, તમારા અનંત જે પાપ હશે ને એ બધા જ પાપ બળી જશે, બધા જ પાપ બળી જશે. વળી તે મંત્રથી જો અંત કાળે શ્રવણે સુણાય પાપી ઘણો તે પણ મોક્ષ થાય. તે મંત્રથી ભૂત પિશાચ ભાગે, તે મંત્રથી તો સદબુદ્ધિ જાગે. તમને કોઈને ભૂત વળગેરા ખબર હે? ક્યાં વળગે તોય તમારી મસ્તીમાં પડ્યા હો, હે? ઓલે એક જણો બોટલ પીતો તો સમજાય, એને કીધું ભાઈ તને ભૂત નડે? તો કે ના. કેમ? તો કે હું પોતે જ ભૂત જેવો થઈ ગયો. હવે એને ક્યાં ખબર હતી? આવા માણસો પાપી હોય છતાં પણ કોઈ સંતના સંગે આવી જાય, સંતો એને સ્વામિનારાયણ ભગવાનનો મહામંત્ર સંભળાવે, સંભળાવ્યા પછી એકવાર એનું નામ રટન કરાવે, અને એકવાર પછી અનેકવાર એ નામ રટન કરતો થઈ જાય, ત્યારે અનેક પ્રકારના વ્યસનથી મુક્ત થઈ દારૂ માંસ ખાતો હોય, કચરો ખાતો હોય અને વ્યભિચાર કરતો હોય એ માણસ પણ ભગવાન સ્વામિનારાયણનું ભજન કરતો થઈ જાય, સર્વ પાપથી મુક્ત થઈ અને ભગવાનના ધામને પામે છે, એવા પણ આજે લોકો છે. કેટલાક ધામમાં પણ ગયા છે. આ સ્વામિનારાયણ મહામંત્રનો પ્રતાપ છે ભક્તો. આપણા અમદાવાદનો જ પ્રસંગ કહી દઉં. અમદાવાદમાં આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજ અને એ સમયમાં નિર્ગુણદાસ સ્વામી મહંત પદે હતા, જે અમદાવાદનો સભામંડપ કરાવ્યો, ભુજનો પણ સભામંડપ કરાવ્યો એ સંત. એ સમયમાં એક બ્રાહ્મણનો દીકરો દરરોજ સ્કૂલિયો બાળક હતો એટલે સ્કૂલમાંથી છૂટે, આવડું મોટું મંદિર, એને એમ થાય કે ચાલો હું મંદિરમાં જતો આવું, એટલે મંદિરમાં નરનારાયણ ભગવાનના દર્શન કરે, સભા મંડપમાં આવે, સંતો બેઠા હોય સંતોના દર્શન કરે, અને એ વખતે નિર્ગુણદાસ સ્વામીનો સમાગમ કરે, ને સમાગમ કરીને સ્વામી એમ એટલું જ કહે કે દરરોજ બેટા તું સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનો મંત્ર જાપ કરજે, તું ભણવામાં હોશિયાર થઈશ અને તારી બુદ્ધિ ખીલશે, સુખીઓ થઈશ, અને સ્વામિનારાયણ ભગવાન ખરા સમય તારી રક્ષા કરશે. છેલ્લો આ શબ્દ કીધો ને એટલે એ બાળકને યાદ રહી ગયું કે સ્વામિનારાયણ તારી રક્ષા કરશે. અને એક વખત એવું જ થયું. શું થયું? એ બાળક સ્વામિનારાયણનું ભજન કરતો થયો. મા બાપ તો કીધું કે ચાલો વાંધો નહીં, જે થયું તે એ એનું કામ કરે, અમે અમારું કરીએ, અમે નથી કરી શકતા તો કાંઈ વાંધો નહીં, એ કરે છે તો સારું જ કરે છે ને. પણ જેની પાસે, જે બ્રાહ્મણની પાસે ભણવા જતો હતો ને, એ બ્રાહ્મણને ન ગમ્યું. આ સભામાં બેઠા હો કોઈ ભૂદેવ તો રાજી રહેજો, માફ કરજો, પણ બધા એવા હોતા નથી. પણ ઘણાય મેલા મંત્ર જંત્રવાળા હોય અને એમાંથી બિચારા પોતાનું ઘર ચલાવે. હા, એ કાંક તો કરવું પડે ને, એને અને કરતા હોય છે ને, આજે બધું એવું જ ચાલે છે. પણ બધા એવા નથી હોતા. કોઈ ભગવદીય હોય છે, ભગવાનનું ભજન સ્મરણ કરે છે, ભગવાનને રાજી કરે છે અને સારા એવા લોકોને માર્ગદર્શન પણ આપે છે. તો આ બાળક બ્રાહ્મણને ન ગમ્યું એટલે ગમે તેમ કરીને નામ છોડાવવા માટે પ્રયત્ન કર્યો. તું સ્વામિનારાયણની કંઠી કાઢી નાખ, તું સ્વામિનારાયણનું નામ છોડી દે અને સ્વામિનારાયણનું ભજન કરે છે એને ભૂલી જા. આ બાળકે કહ્યું, નહીં, મારા ગુરુએ કીધું છે એટલે હું નહીં છોડું. એમ કાંઈ વાંધો નહીં, ઘણા ઉપાય કરવા છતાં પણ છોડ્યું નહીં. એક દિવસ એ બ્રાહ્મણ
બાળકને રાત્રિના સમયમાં શમશાન બાજુ લઈ જાય છે, અને ભૂતોનો નિવાસ ક્યાં છે? શમશાનમાં. શમશાન બાજુ લઈ જાય છે. ટીચર છે એ સમયમાં ગુરુ કહેવાતા, તો હવે ગુરુ જ્યાં લઈ જાય એ તો સારા ઠેકાણે લઈ જતા હોય, એટલે એમાં તો કોઈ શંકા કરવાની હોય નહીં. તે બાળકને લઈ જાય છે. લઈ ગયા ત્યાં એ અગ્નિ પેટાવ્યો, બીજા કોઈક હોમ હવન કર્યા, એ કેટલા મેલા મંત્રો ભણ્યા, કેટલાક એ માયલીકોર નાખ્યા બધા જગ્નમાં, અને આમ કરતાં કરતાં ભૂતણા પણ માયલીકોરથી નીકળ્યા. હા નીકળ્યા હો, હા એને આવડે. એ બ્રાહ્મણ એ પણ પ્રયત્ન કર્યા અને કીધું કે આ બાળકને ખાઈ જાઓ, અને બાળક આ ભયંકર ભૂતળને જોઈને ડરી ગયો. એવો તો ડરી ગયો, કાંઈ બોલી શકતો નથી, ચૂપાચૂપ છાનોમાનો ઊભો થઈને જુએ છે. પણ એ સમયમાં નિર્ગુણદાસ સ્વામીની વાત યાદ આવી કે તું જ્યારે દુઃખી થાય, ખરો એવો સમય આવે ત્યારે તું ભગવાન સ્વામિનારાયણને યાદ કરજે. એટલે બાળક સ્વામિનારાયણ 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 આમ જાપવા મંત્ર જાપ કરવા લાગ્યો. ડરમાં તો ડરમાં, ડરમાં પણ ભગવાન સ્વામિનારાયણનો મંત્ર જાપ કરે છે. એ સમયમાં ભૂતણાએ આ બાળકને પકડવા માટે મારવા માટે પ્રયત્ન કરવા લાગ્યા, પણ ભૂતળની તાકાત ન ચાલી કે એ બાળક સુધી નજીક પહોંચી શકે. પછી તો મહારાજના ઐશ્વર્ય પ્રતાપથી એ ભૂતણ બરવા લાગ્યા. એ બાળકને દેખાણું, બાળક જોરમાં આવી ગયો, હિંમતમાં આવી ગયો અને જપવા લાગ્યો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હવે તો ખુલ્લો થઈ ગયો ભાઈ, હો ખુલ્લો થઈ ગયો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તેમ તેમ ભૂતણ બધા બરવા માંડ્યા. બ્રાહ્મણો કે ભાઈ તું ચૂપ થા, એટલે બાળકને હિંમત આવી ગઈ કે મારી હિંમત મહારાજે વધારી, અને ગુરુના પ્રતાપે આ ભૂતણ બધા બરી ગયા, ભાગી ગયા. અને મેલા મંત્રનો નિયમ છે, ક્યાંક જો જેના માથે નાખ્યો હોય એને જો કામ ન કરે તો એ પાછા ઊંધા પડે. એટલે એ જ ભૂતણ બધાએ બ્રાહ્મણની આગળ આવી, બ્રાહ્મણે ચિત્તોપાઠ પાડી અને માર માર્યો છે, અધમુઓ કર્યો છે, લોહી લુહાણ કર્યો છે, અને જોત જોતામાં મને બચાવો મને બચાવો મને બચાવો કરે છે. ત્યારે ગમે તેમ તો એ સ્વામિનારાયણ ભગવાનનો ભગત દયાળુ હોય, અને અંતરમાં એ બાળકને એવી દયા આવીને મહારાજની પ્રાર્થના કરી કે મહારાજ ગમે તેમ તો એ મારો વિદ્યાગુરુ છે, એને બચાવી લો. અને ભગવાન સ્વામિનારાયણે એમની પણ રક્ષા કરી અને બાળક બ્રાહ્મણને સાથે લઈ ભગવાન નરનારાયણ દેવના મંદિરમાં લઈ આવી, ભગવાન નરનારાયણ દેવના દર્શન કરાવી અને ગુરુનો ભેટો કરાવ્યો અને કીધું ગુરુજી આને પણ હવે આપણો સત્સંગી બનાવો. અને એને નિર્ગુણદાસ સ્વામી કંઠી બંધાવીને સત્સંગી કર્યો. ભક્તો, સ્વામિનારાયણ મહામંત્રનો આ પ્રતાપ છે, આ મહિમા છે, આ મહિમા છે. ગમે ત્યારે ગમે તેવી પરિસ્થિતિમાં તમે સ્વામિનારાયણ ભગવાનને સ્મરણ કરો, ભગવાન સ્વામિનારાયણને સંભાળો, ભગવાન સ્વામિનારાયણ દોડીને આવશે અને સર્વ પ્રકારે તમારી રક્ષા કરશે. કચ્છનો પણ એક ઇતિહાસ છે. ગામ દહીસરાના કેસરા બાપા થઈ ગયા, એને કાળો સર્પ વળગ્યો હતો. સગા સંબંધીઓ બધાએ કીધું કે કાળો સર્પ વળગ્યો છે તો ઝેર ઉતાડવાવાળાને બોલાવો, ઓને બોલાવો, તેને બોલાવો, આ કરો તે કરો. પણ બાપાએ કીધું કે હું ભગવાન સ્વામિનારાયણનો સત્સંગી છું, ગમે તેને બોલાવશો, મારે કોઈની જરૂર નથી, હું દવા લઈશ નહીં. તમે બોલાવો તો ભલે ફોગટનું બોલાવો, પણ મારે તો મારા ભગવાન સ્વામિનારાયણનો આશરો છે, મને તો ભગવાન સ્વામિનારાયણના મહામંત્રનો મહિમા છે. એટલે ચાહે તમે ગમે તેટલા ઉપાય કરશો, ગમે તેટલી દવાઓ કરશો, કાંઈ ફરક પડશે નહીં. એના કરતાં સમજી જાઓ, મારા ભેગા રહીને ધૂન કરો. અને સ્વામિનારાયણના નામની ધૂન કરી. બાપા તો ઝેર ચડવાથી ઊંડા ઉતરી ગયા. ધૂન ચાલુ રહી અને અખંડ ધૂન વહેવાથી, અખંડ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરવાથી એ ગામ દૈસરાના કેસરા બાપાને જે સર્પ વળગ્યો હતો એનું ઝેર પણ ઉતરી ગયું ને બાપા હાજા થઈ ગયા અને પાછા ધૂનમાં લાગી ગયા. બોલો જય સ્વામિનારાયણ. આ સ્વામિનારાયણ મહામંત્રનો પ્રતાપ છે ભક્તો. હવે બીજી વાત, મહામંત્રનો મહિમા ગાવો છે ભક્તો. એ જ કચ્છમાં રોહાસ ઉપર છે. આ તો માણસની વાત થઈ, પણ પશુની વાત કરીએ. ત્યાંના પણ ભગવાનના એકાંતિક ભક્ત
અને ભગવાન સ્વામિનારાયણ ખુદ એમ કહે કે જેના ઘરે પશુ હોય, જે સત્સંગી છે, જે સત્સંગી છે એના ઘરના પશુ એ પણ જો ભગવાનની સેવા કરે છે, કોઈ મોટા સંતની સેવા કરે છે, કોઈ મોટા પુરુષને સેવામાં કામ લાગે છે, તો મહારાજ કે અમે એનું પણ કલ્યાણ કરીએ છીએ એ ન્યાય. રાત્રે બાપા કોસ હાંકતા હોય ને, બળદ ખેડતા હોય, તે સર્પ ક્યાંક કરડી ગયો હશે. જોયું બળદ સર્પ કરડી ગયો તો હવે સાજો થાય તો ભલે, નહીતર તો જાય એવો છે. એટલે મંદિરમાં આવી સ્વામિનારાયણ ભગવાનના મંત્રનો જાપ કરતાં કરતાં ચરણરજ ભેગી કરી અને લઈ આવ્યા વાડી. ચરણરજને પાણીની સાથે પલાળી અને જ્યાં સર્પ વળગ્યો હતો ને ત્યાં મલમ કરીને લગાડી દીધું બસ. અને કાનમાં સ્વામિનારાયણ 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 કહી અને કીધું કે બળદ, તું મારે ઘરે આવ્યો છે એટલે કોઈ સામાન્ય જીવડો નથી. અને હા, ભુજથી જ્યારે મોટા મોટા સંતો જ્યારે આવતા ત્યારે તું સાધુને ગાડામાં બેહારીને એક ગામથી બીજા ગામ મૂકવા પણ ગયો છે, ભુજ સુધી પણ ગયો છે, એટલે સાધુની સેવા કરી છે. એટલા માટે તને કહું છું, તું કોઈ સામાન્ય નથી, તું સત્સંગી, હું જેવો સત્સંગી છું ને એવો તું સત્સંગી છે. જો મહારાજ તને ધામમાં લેવા આવે તો ના ન પાડજે, ધામમાં જાજે, અને નહીતર સવારે તને હું નરનારાયણ દેવના દર્શન કરવા માટે લઈ ચાલીશ. હા, આ બે તૈયારી રાખજે. અને બન્યું એવું. ભગવાન સ્વામિનારાયણના નામને પ્રતાપે ઝેર ઉતરી ગયું, બળદ સાજો થયો. અને એ જ વખતે એ પણ બાપા બળદને ભુજ લઈ ગયા અને નરનારાયણ દેવના થાળ પાણી રસોઈ કરાવીને બળદને નરનારાયણ દેવના દર્શન કરાવ્યા. બોલો જય સ્વામિનારાયણ. આ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ છે, સ્વામિનારાયણ મહામંત્રનો પ્રતાપ છે. એટલું જ નહીં, કેવળ ભારતની ભૂમિમાં થાય એમ નહીં, ઓસ્ટ્રેલિયામાં પણ થાય, લંડનમાં પણ થાય. લંડનમાં પણ એવા લોકો છે જે ભગવાન સ્વામિનારાયણના મહામંત્રનો જાપ કર્યો અને એનું કામ થઈ ગયું હોય. અમેરિકાની પણ વાત કરીએ તો આપણું જ મંડળ, અમારા ગુરુ સદગુરુ પુરાણી સ્વામી કેશવ જીવનદાસ સ્વામી, માધવ પ્રસાદ સ્વામી આ મંડળ લઈ અને લંડન ગયા હતા, પછી ત્યાંથી અમેરિકા ગયા. અમેરિકામાં એક બાઈ બીમાર હતા, 6 મહિના થઈ ગયા હતા કોમામાં, અને 6 મહિના સુધી કોઈને કાંઈ સૂજ ન પડે. હવે શું કરવું, ક્યાં જવું, હવે કોમામાં છે, નથી આ પાર ને નથી ઉ પાર. છેવટે સંતો આવ્યા, સંતોને વાત કરી, સંતોને પ્રાર્થના કરી, ત્યારે આ સંતો એટલું જ કીધું, ભગવાન સ્વામિનારાયણના મંત્રોની ધૂન કરો, ભગવાન રાજી થશે અને તમારું કામ થઈ જશે. અખંડ ધૂન ચાલુ રાખી 12 કે 24 કલાક જેટલી કંઈક ધૂન કરી, પૂરી મને ખબર નથી, એટલી ધૂન કરી અને 6-6 મહિના સુધી અનેક દવાઓ કરી છતાં પણ એ બાઈ ઊભી થઈ નહીં. એ 24 કલાક સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરી અને બાઈ સાજી થઈ ગઈ. આ સ્વામિનારાયણ મહામંત્રનો પ્રતાપ છે. બોલો ભાવથી જય સ્વામિનારાયણ. કેટલો મહિમા ગાઈએ, જેટલો ગાઈએ એટલો ઓછો ને ઓછો છે ભક્તો. એટલું જ નહીં, તે મંત્ર જેના મુખથી જપાય તેના થકી તો યમના સિજાય. શ્રી સ્વામિનારાયણ જે કહે છે ભાવે કુભાવે પણ મુક્તિ લેશે. આ મંત્રથી યમના દૂતો પણ ડરીને ભાગી જાય છે. ઘણા બધા પ્રસંગો છે, આગળ વધશું અને સ્વામિનારાયણ મહામંત્રને યાદ કરીશું. અને ભાવે કુભાવે કોઈ પણ આ મંત્રનો જાપ કરશે એને ભગવાન સ્વામિનારાયણ સુખ્યા કરશે. આ સંતો સભામાં બેઠા છે અને અક્ષર નિવાસી જ્યોતિષજ્ઞ સદગુરુ પુરાણી સ્વામી કેશવ પ્રસાદ દાસ સ્વામીનો સ્મૃતિ મહોત્સવ ચાલે છે. તો સ્વામીને પણ પ્રાર્થના કરીએ કે જે કોઈ પણ ભાવથી ભગવાન સ્વામિનારાયણનું નામ ઉચ્ચારણ કરે એને જે ધામમાં તમે બિરાજો છો એ સર્વકર્મ પાપ કર્મ છોડાવી અને ભગવાન સ્વામિનારાયણ પાસે લઈ જાજો અને આ લોકમાં પણ સુખિયા કરજો, પરલોકમાં પણ ભગવાનના ધામમાં સુખિયા કરજો અને કાયમ ભગવાન સ્વામિનારાયણનું
સુખ આપો એવી ભગવાન અને સંતોની પાસે પ્રાર્થના કરીએ. આવી સંતો પ્રાર્થના કરે છે. ભક્તો, તો સ્વામિનારાયણ ભગવાનનું નામ ઉચ્ચારણ કરજો, સુખિયા થશો. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે હે રામસંગજી, આ ભગવાન સ્વામિનારાયણનો મહિમા હું તમને કહ્યો. હવે આ બધી જ કથા ગુરુ રામાનંદ સ્વામી ધામમાં ગયા પછીની છે. કહેતા સ્વામિનારાયણ ભગવાન પોતાના આશ્રિત સર્વે ભક્તોને આ એક વૈદિક મંત્ર એટલે સ્વામિનારાયણ મહામંત્ર સૌને આપ્યો છે અને સૌ લોકો સ્વામિનારાયણ મહામંત્ર જપવા પણ લાગ્યા છે, ધૂન પણ એમની જ કરે છે અને ભગવાન સ્વામિનારાયણને યાદ કરે છે. અત્યારે ધનુર્માસ ચાલે છે, ખબર ને? હા, ધનુર્માસ ચાલે છે. ધનુર્માસમાં એક વાર ભગવાન સ્વામિનારાયણનું નામ લેવામાં આવે તો હજાર ગણું ફળ મળે છે. એવી રીતે માત્ર એક જ વાર સ્વામિનારાયણ બોલ્યા તો હજાર વાર બોલાઈ ગયું. તો ધૂનમાં તો અનેક વાર નામ બોલાતું હોય અને એટલા માટે દેશ વિદેશ પરદેશમાં જ્યાં જાઓ ત્યાં ધૂન થતી હોય છે, ધૂન થતી હોય છે. ભક્તો, ભાવથી ધૂન કરજો, ભગવાન રાજી થશે. કદાચ તમે ન આવી શકો તો આ સંતોનું વચન એટલું રાખજો, આ સંતોની સ્મૃતિમાં સ્વામીની સ્મૃતિમાં કથા ચાલે છે તો એટલું તો ધ્યાન રાખજો. આ આપણો છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ, એટલા માટે છઠ્ઠો પાટોત્સવ, ષડક્ષરી મંત્ર મહામહોત્સવ નામ રાખ્યું છે છઠ્ઠા પાટોત્સવનું. કારણ કે મહામંત્ર છ અક્ષરનો છે તો ષડક્ષરી મહામંત્ર મહોત્સવ એવમ અક્ષર નિવાસી જ્યોતિષકના સદગુરુ પુરાણી સ્વામી કેશવ પ્રસાદ દાસજી સ્મૃતિ મહોત્સવ પ્રસંગે એટલું તો યાદ રાખજો કે ધનુર્માસ ચાલે છે, અંતર્ગત આ કથા ચાલે છે, અંતર્ગત ધૂનમાં કાંઈ નહીં તો અહીંયા આવી અને થોડીવાર ધૂન કરજો, થોડીવાર ધૂન કરજો. ન આવી શકાય તો ઘરે તમારા પરિવારની સાથે બે જણ બેસીને ભગવાનની આગળ ધૂન કરજો. તેમ છતાંય કંઈ આગ પાછળ થાવ તો વારાફરતી કરજો, પણ ભગવાન સ્વામિનારાયણની ધૂન કરજો. ભક્તો, સુખિયા થશો, આવા સંતોના આશીર્વાદ છે તમને. બ્રહ્માનંદ સ્વામી કહે છે, ત્યાર પછી સાંભળો, ભગવાન સ્વામિનારાયણના આગળ અદ્ભુત ચરિત્રો છે, એમની વાતો કરું છું. આ સ્વામિનારાયણ મા મંત્રથી સત્સંગમાં કેટલો ફેલાવો થયો, મહારાજે કેટલો સત્સંગ વિકસાવ્યો એની બધી વાતો છે. એ સ્વામિનારાયણ મહામંત્રનો કેટલો પ્રતાપ છે એમની બધી વાતો છે. સાંભળીએ સ્વામીની આગળ કથાને. સ્વામી ગયા નિજ ધામમાં કહો ત્યાર પછીની વાત. સ્વામી ગયા નિજ ધામમાં કહો ત્યાર પછીની વાત. સામૃથ દેખાડ્યું સર્વેને મુને કહો મુનિ સાક્ષાત. સામૃથ દેખાડ્યું સર્વને મુને કહો મુનિ સાક્ષાત. અવતારી અલબેલના ચરિત્ર સુણવાચી. અવતારી અલબેલના ચરિત્ર સુણવાચીત. આતુર થાય અતિ ઘણું માટે કહો પ્રકટ પુની. આતુર થાય અતિ ઘણું માટે કહો પ્રગટ પુની. બ્રહ્માનંદ સ્વામી જ્યારે આમ કહ્યું કે રાજન સાંભળો, તમને હું ભગવાનના ચરિત્ર કહું છું, ત્યારે રાજાને ઉત્સાહ થઈ. રાજા કહે છે, અરે સ્વામી જલ્દી કહો, મને આ ભગવાનના ચરિત્ર સાંભળવાની અતિ ઉત્કંઠા છે. એ અલબેલો પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ સ્વામીધામમાં ગયા પછી જેટલા ભક્તો દુઃખી હતા એને પલ માત્રમાં સુખી કર્યા, જે રામાનંદ સ્વામી સુખ આપતા હતા એનાથી પણ અધિક સૌને સુખ આપ્યું, એ ભગવાન સ્વામિનારાયણના બીજા શું ચરિત્રો છે એ મને કહો. આમ જ્યારે કહ્યું ત્યારે બ્રહ્માનંદ સ્વામી કહે, સાંભળો,
ધન્ય ભૂપતિ, ધન્ય ભૂપતિ વર, ધન્ય ભૂપતિ વર, ધીરતા તું જેવી નહીં જગમાં. ધન્ય ભૂપતિ વર, ધીરતા તું જેવી નહીં જગમાં. પ્રગટ ચરિત્ર પાન કરતા અધીર કે દિનવ થા. પ્રગટ ચરિત્ર પાન કરતા અધીર કે દિનવ થા. શ્રોતા બહુ જગ સાંભળ્યા તમ જેવા ન સાંભળ્યા કો. શ્રોતા બહુ જગ સાંભળ્યા તમ જેવા ન સાંભળ્યા કો. હવે કહું હરિ જસને તમે સાંભળજો ચિત પ્રો. હવે કહું હરિ જસને તમે સાંભળજો ચિત પ્રો. બ્રહ્માનંદ સ્વામી કહે છે, રાજન ધન્યવાદ છે તને, કેટલો ધીરજશાળી, આ ભગવાનના ચરિત્ર સાંભળવામાં કેટલો તું આધીર છે. તને હું ચરિત્ર સંભળાવું છું, સંભળા, સાંભળ. પ્રગટના ચરિત્રો સાંભળવાથી જે આનંદ છે એટલો પરોક્ષનો આનંદ નથી. અત્યારે તો ભગવાન સ્વામિનારાયણ પ્રગટ બિરાજે છે, એમના હું તમને ચરિત્ર કહું છું, સાંભળો. રાજા સ્થિર થઈ ગયા, સાવધાન થઈ ગયા. આપણે તમને બધાને ઘણી વખત સાવધાન કરવા પડે રહા. હા, થઈ જાજો. હા, સાવધાન. એટલા માટે તો જો સ્કૂલમાં છોકરાઓને કેવું પડે, પછી ઓલા મિલિટરીવાળાએ કેવું પડે, સાવધાન. હા, તઈ મારા વાલા બધાએ સાવધાન થાય. તમે સાવધાન જ છો ને. કદાચ આ સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરીએ, મહિમા ગાઈએ, ચરિત્રો ગાઈએ અને અચાનક મહારાજ આવી જાય તો તમે શું કરો, શું કરો, શું બોલો? ગોતતા જો નહીં, ક્યાંથી કેમ કરવું ને શું કરવું ને બબલાની મમ્મીને પૂછવું પડશે ને મારા તો હવે ધામ આવવાનું કેરા ને હવે કેમ કરશું ને વળી એમાંય બબલાની મમ્મી એમ કે તમારા વિના રહેવાશે નહીં ને મારા, તમે જાઓ ને વાંધો નહીં, બીજી વખત આવશું. હા, કેવી તૈયારી બોલો જોઈ. હા, ડોકા નમતા નથી કારણ કે હજી તાજા તાજા છો. હજી કાંઈ વાંધો નહીં, ભાવથી ભગવાન સ્વામિનારાયણનું નામ ઉચ્ચારણ કરજો. મહારાજ કાયમ તમારી સાથે રહેશે, તમારા ધંધામાં ભેગા ભળી અને તમારા ધંધામાં પણ હેલ્પ કરશે. અને તમે માત્ર એટલું જ કરજો કે ભગવાન સ્વામિનારાયણનો મંત્ર જાપ કરજો, ભગવાન સ્વામિનારાયણનું સ્મરણ કરજો. બ્રહ્માનંદ સ્વામી કહે છે, રાજન સાંભળો, ભગવાન સ્વામિનારાયણ હવે ફણેણી ગામમાં સભા પૂર્ણ કરી અને ત્યાર પછી સંતોને રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી જે જે ભક્તો દુઃખી થયેલા હતા એ ગામ નગરમાં બધે વિચરણ કરવા માટે મોકલ્યા છે, આશ્વાસન આપવા માટે મોકલ્યા છે. અને મહારાજ સ્વયં પોતે માંગરોળ પધાર્યા છે. મહારાજ માંગરોળમાં આવ્યા છે. માંગરોળમાં આવીને ભગવાન સ્વામિનારાયણ પોતાનું સામર્થ્ય ફેલવ્યું છે. સામર્થ્ય ધામમાંથી સામર્થ્ય લઈને આવ્યા છે. હે, કારિણીના વચનામૃતમાં મહારાજને પ્રશ્ન કર્યો કે મહારાજ ભગવાન શું એવા અસમર્થ છે, ધામમાં બેઠા કલ્યાણ ન કરી શકે, અહીંયા ધામમાં પૃથ્વી ઉપર જ આવવું પડે. મહારાજ કે કરી શકે. હા, ભગવાન સમર્થ છે, સામર્થ્ય પણ એટલું બધું છે, પણ ભગવાન પોતાના ભક્તોને લાડ લડાવવા માટે, ભાવ પૂરા કરવા માટે આવે છે. તમને નથી લાગતું એવું કે મહારાજ જો ધામમાંથી ના આવ્યા હોત તો સિડનીમાં આવડું મોટું મંદિર ન થાત? અને સિડનીમાં આવડું મોટું મંદિર થયું એમાં તમારી કોઈકની ફૂલ કે ફૂલની પાંખડી સેવા હશે, એ સેવા કરવાનો ભાવ તમારો પૂરો ન થયો, નથી લાગતું એવું? કોક દી એકલા બેઠા હો ને એકલા, એને એમાંય પણ ધંધામાંથી કંટાળી જાઓ ને, તેથી એકલા બેસજો જ, હું તો કહું. હા, એકલા બેસજો, મહારાજના ચરિત્રને યાદ કરજો, જાત કરતા કરતા તમારી જાતને એવો અનુભવ કરાવજો, હું સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગી છું, સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત છું, ભુજ નરનારાયણ દેવના હેઠળમાં રહી મહારાજનું ભજન કરું છું, અને એમાં મહારાજ હું તો સત્સંગી છું, મંત્ર જાપ કરું છું, એટલે આટલા સુધી છું, કદાચ મને મહારાજ ન મળ્યા હોત તો મારી સ્થિતિ કેવી હોત? અત્યારે તમને બધાને ખબર છે ક્રિસમસના દિવસો આવ્યા, તમારી બધાની હોલિડે છે,
ને એમાં સાવ પાકા દિવસો આવશે નજીકના, અને તમે બજારમાં નીકળો એટલે શું માણસની હાલત હોય હો. હે, અમે તો લંડનમાં જોયા, એ રડતા હોય, રડતા આમ પશુની પેઠે બજારમાં. આવી તો તમારી હાલત નથી અમને ખબર હે. આ ભગવાન સ્વામિનારાયણની દયા છે, તમારી જાતને ધન્ય અનુભવજો ને એમ માનજો કે જો ભગવાન સ્વામિનારાયણ ન મળ્યા હોત, જો ભગવાન સ્વામિનારાયણના આ સંતો ન મળ્યા હોત તો અમારી હાલત પણ આના જેવી જ થાત, અને ક્યાંક રખડતા રજડતા પડ્યા હોત. કોઈ ભાવ ન પૂછત, કોઈ ભાવ ન પૂછત. ગણાય કે ને, અમારી કોઈ ભાવ નથી પૂછતું, અમારી કોઈ કિંમત નથી કરતું. કિંમત ક્યાં ભાઈ, વેચવું હોય શું? કિંમત વેચાય કોણ? આ કિંમત કેની થાય જેને વેચવો હોય ને? હે, વેચાણી હું તો હરિવરને હાથે. હવે ક્યાંય વેચાવાની જરૂર નથી. ભગવાન સ્વામિનારાયણ મળી ગયા, એમના થઈ ગયા, હવે એમનું ભજન કરવાનું છે. બસ ભગવાન મળી ગયા ને ભગવાનને ભજો, ભગવાનને રાજી કરો. મહારાજ માંગરોળ પધાર્યા છે ને માંગરોળમાં ભગવાન સ્વામિનારાયણ પોતાનું સામર્થ્ય વહેતું મૂક્યું. કેવું ખબર હે? કોઈ મહારાજની પાસે આવે, મહારાજ તમે સ્વામિનારાયણ મહામંત્ર નામ જાહેર કર્યું ને તે દિવસથી અમને આનંદ છે. મહારાજ હું કેટલાય લોકોને ગામ આખામાં ધૂન ગાતો જાઉં ને સંભળાવું, લોકો મારી સામું જોઈ રહે. મહારાજ કે બહુ સારું. તો મહારાજ એ ધૂન સાંભળે ને બધા સુખિયા થઈ જાય છે, સુખિયા. એમ એમાંય પણ કેટલાકને ખબર પડી કે ભગવાન સ્વામિનારાયણ સમાધિ કરાવે છે, તે દોડી દોડીને બધા ત્યાં આવ્યા. મહારાજને કે મહારાજ, અરે સ્વામિનારાયણ સમાધિ કરાવો અમને. મહારાજ કે બેવો અહીંયા બાજુમાં બેહારે, બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. આમ મહારાજ મહામંત્રનો જાપ કરાવે અને થોડીક વારમાં ઊંડા ઉતરી જાય, સમાધિ થઈ જાય, સમાધિ થઈ જાય. કોઈ એમ કે અમને અમારા ઈષ્ટદેવ રામ રૂપે દર્શન થયા, કોઈ એમ કે કૃષ્ણ રૂપે દર્શન થયા, અને કોઈ એમ કે અમને હનુમાનજી રૂપે દર્શન થયા. મહારાજ કે લહેર કરો, મોજ કરો. હે, લહેરી આવે આજ લહેરમાં, મહેર કરી મહેરબાન. અરે ભગવાન મળ્યા છે તો હવે મડી પડો હરિભજન કરવા. આમ ત્યાં માંગરોળમાં રહેલા કેટલાક લોકો ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા. સમાધિમાં પોતાના ઈષ્ટદેવના દર્શન કરે, પોતાના ઈષ્ટદેવનો અનુભવ કરે, અને આજ સર્વોપરી સાક્ષાત ભગવાન સ્વામિનારાયણ છે એવો નિશ્ચય કરી અને ભગવાન સ્વામિનારાયણનું ભજન કરતા થઈ ગયા. અને ભજન કરતા કરતા એ બધાએ લોકો પોતે થઈ ગયા એમ નહીં, બીજાને પણ કરાવે છે, બીજાને પણ કરાવે છે. તમે કેમ કરો? હે, કરજો. તમે પોતે તો કરો. મહારાજ વચનામતમાં કહ્યું કે જે દિવસથી મને ભગવાન મળ્યા તે દિવસથી મારું કલ્યાણ થઈ ચૂક્યું. ભક્તો આપણું તો કલ્યાણ થઈ ગયું, હવે ફરજ બને બીજાનું પણ કલ્યાણ કરવું. ઘણા લોકો મારાવાલા એમ કે આ તો સાધુનું કામ. હે, બીજાને સત્સંગી કરવા, સત્સંગ કરાવો, એ તો સાધુનું કામ, આપણે આપણે જેમ ફાવે એમ. એમ ન ચાલે. તમે ભગવાન સ્વામિનારાયણના સત્સંગી છો, એવા સ્વાર્થીય ન થાઓ કે તમારું કામ થઈ ગયું તો બીજાનું ન કરીએ. કોઈ પણ આવે એને સ્વામિનારાયણ નામ ઉચ્ચારણ કરાવું, કોઈ પણ આવે એને જય સ્વામિનારાયણ કહેવા. ફોનમાં પણ પહેલાં જય સ્વામિનારાયણ બોલજો, બોલે કે ન બોલે સાંભળશે ને. જો અંત કાળે શ્રવણે સુણાય, પાપી ઘણો તે પણ મોક્ષ થાય. સમજી ગયા? હવે કદાચ આપણે જય સ્વામિનારાયણ બોલ્યા અને એ ન બોલ્યો તો આપણે શું ખોટ આવી? બોલો, કંઈ ખોટ આવી નથી આવી ને? સુકવા, આપણું તો કામ ચાલુ છે. આપણે તો નામ જાપ કર્યો એટલું પુણ્ય મળવાનું છે. તો માંગરોળમાં આમ સત્સંગ વધવા માંડ્યો. કેટલા દોડી દોડીને આવે, કેટલાય મતપંથના, કેટલાય શક્તિપંથના, કોઈ તો મહાદેવના ઉપાસક, કોઈક તો મુસ્લિમ ઉપાસક. પેગામ્બરની દર્શન કરવાની ઈચ્છાવાળા માંગરોળમાં ખબર પડી વજરુદ્દીન રાજાને. તે વજરુદ્દીનનો સાળો હતો કાજી. કાજીને કીધું, જા તો ખરો, આ સ્વામિનારાયણ કંઈક નવું ઊભું કર્યું છે, ભલા નાટક નથી ને? આ ફેલફતુરને પાખંડ તો નથી ને? તે કાજી આવ્યો. કાજી કે, અરે સ્વામિનારાયણ તમે આ બધા ફેલફતુર છોડો, નહીતર રાજા અમારો તમને કેદ કરી દેશે.
મહારાજ કે અમે કાંઈ નથી કરતા તો આ લોકોને સમાધિ થાય છે તે? મહારાજ કે અમારી પાસે આવે છે, અમે એને સ્વામિનારાયણ મહામંત્ર સંભળાવીએ છીએ અને એ બોલે છે એટલે એને સમાધિ થાય છે. એમ તો મને થશે. હા હા ભાઈ, તમને થશે, કેમ નહીં? મુસલમાના હા, એને ઈચ્છા થઈ ગઈ કે પેગંબરના દર્શન કરવા છે. મહારાજ કે બેહો, અને બેહાર્યા. અને પેગંબરના દર્શન કરવાની ઈચ્છાવાળો એ કાજી, મહારાજ કીધું બોલ સ્વામિનારાયણ, અને બોલ્યો સ્વામિનારાયણ. મહારાજ કે હજી ચાલુ રાખ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સમાધિ થઈ, પેગંબરના દર્શન થયા. પેગંબરના દર્શન કરીને પેલો કાજી રાજી થઈ ગયો અને ભગવાન સ્વામિનારાયણની મસ્તીમાં આવીને ધૂન ગાવા લાગ્યો, નાચવા લાગ્યો અને કવાલીઓ ગાવા લાગ્યો. નારાયણજી ન કે હિરદે મે સો કછુ કર્મ કરે યા ન કરે. આ બધું ગાવા નહીં થયું, આપણું ટાઈમ થઈ ગયો હવે. તો આવા ભગવાન સ્વામિનારાયણના ઐશ્વર્ય ચમત્કાર છે. મહારાજ તો સ્વામિનારાયણ મહામંત્રના જાપે કરીને ઘણા લોકોને સમાધિ કરાવી, પણ મહારાજ કે હજી એ કલ્યાણ થોડુંક વહેતું મૂકીએ એટલે ભગવાન સ્વામિનારાયણે શું કર્યું? મહારાજ પોતે ચાલ્યા જાય છે, પગમાં ચાખડી પહેરી છે, ચાખડીનો શબ્દ સાંભળે એને પણ સમાધિ. આવું થઈ જાય તો શું હાલત શું થાય બોલો? કદાચ તમને સમાધિ થાય તો શું થાય? ભગવાનની પાસે પ્રાર્થના કરજો કે આવું ન થાય. હા, હું તો એમ કહું છું આવું ન થાય. બોલો શું છે ઈચ્છા તમને સમાધિમાં જવું? ભલા મણ, તમને તો કદાચ સમાધિનો આનંદ આવશે, પણ ઘરવાળાને ઘરમાં ચિંતા થઈ પડશે, અમારા વાળા બીમાર થઈ ગયા, નાખશે હોસ્પિટલમાં, લગાવશે ઇન્જેક્શનને બાટલા, એટલે સમાધિ ભગવાન બધી હાલી જાય, ઐશ્વર્ય સામર્થ્ય હાલી જશે, મહારાજ હૃદયમાંથી નીકળી જશે, એટલે પાછા હતા એવા ને એવા બાવા. જય સ્વામિનારાયણ. એના કરતાં જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં રહી, ભગવાનનું ભજન કરી અને મારા વાલા ભગવાનને રાજી કરી દેવા, બસ. બરાબર ને? સામર્થ્યની કોઈ જરૂર નથી. ઘણા લોકો મહારાજની પાસે આવ્યા હતા, મહારાજ તમારું સામર્થ્ય દેખાડો તો અમે ભગવાન માનીએ. અને કેટલાયને મહારાજ સામર્થ્ય દેખાડ્યું. હે ઓલ્યો સુબો કે હું 4 દિવસમાં આંધળો થઈ જાઉં, હા 8 દિવસમાં આંધળો થઈ જાઉં. મહારાજ કે એ ક્યાં તું રાહ જોવા જાય, હમણાં થઈ જા. એટલે આવું માગે તો એ આંધળા થઈ ગયા. અને કેટલાક તે મહારાજ તમે ભગવાન છો, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન, તમે જો ભગવાન સાચા હો, તમારું નામ સ્વામિનારાયણ સાચું હોય તો અત્યારે ને અત્યારે મારે ઘરે ધન સંપત્તિ વધે, મારો પરિવાર સુખી થાય. તો એ સમયમાં સુખી થઈ ગયા. તો કહેવાનું શું છે કે આવું ભગવાનની પાસે માગવું, અને બીજું બહુ બધું માગવા કરતાં થોડું ઘણું રહી જાય. શું માગો બોલો? છે કંઈ તમારી સામર્થ્ય? જો એક માંગશો તો બીજું રહેશે, ને બીજું માંગશો તો ત્રીજું રહેશે. હે દુકાન આપજો, ફેક્ટરી આપજો, પછી પૈસા આપજો, છોકરો આપજો, આ આપજો. તો કેટલું બાકી રહી ગયું? હજી ઘણું બાકી હે ને? માણને કોઈને સંતોષ થયો હે? નથી થયો ને? અરે એક માંગતા બીજું રહેશે, બીજું માંગતા ત્રીજું રહેશે. એના કરતા એટલું જ કહેજો કે મહારાજ હું ભૂલે ચૂકે કદાચ તમારું નામ લઈ લઉં અને તમારું ભજન કરું, અને થોડું ઘણું ભજન કરું ને તો પણ તમે મારા ઉપર રાજી થાજો. શું માંગશો? અને રાજી થાજો, આટલું માંગશો ને તો ભગવાન બધું જ આપી દેશે. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે હે રામસંગજી, આવી રીતે ભગવાન સ્વામિનારાયણ સમાધિનો દોર છૂટો મૂક્યો, અને ચાખડી પહેરી હોય, ચાખડીમાં ઘૂઘરી જડેલી હોય, ઘૂઘરીના શબ્દ સાંભળે તો એને પણ સમાધિ થાય. ચાખડી પહેરી હોય, ચટચટ શબ્દ સાંભળે તો એને પણ સમાધિ થાય. માંગરોળમાં એક માણસ, હા ત્યાં વાણિયાની વસ્તી બહુ, અને ત્યાં એ નરિયા હામા કરવા માટે ચડ્યો હતો માથે, અને એમાં મહારાજ ત્યાંથી પ્રસાર થયા, અને ચાખડી પહેરી હતી, ચટ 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 શબ્દ થાય, એમાંય પણ ઘૂઘરી જડેલી હતી, ત્યાં બધાએ શબ્દ કાને પડ્યા, તે એના મોઢેથી બોલાઈ ગયું કે આ નક્કી સ્વામિનારાયણ હોવા જોઈએ. અને જ્યાં સ્વામિનારાયણનું નામ બોલ્યો, ભાઈને સમાધિ, અને ભાઈ પડ્યા નીચે ધબ દઈને નીચે. અને અવાજ આવે એટલે પછી ઘરમાં માણસો હોય એ રે, એ બધા દોડી આવ્યા, શું થયું? તો કે મરી ગયો. કેમ કરતા? નક્કી અહીંયાથી સ્વામિનારાયણ ગયા હોય એવું લાગે છે. અને એ બધા મંડ્યા રોડ કકડ કરવા મંડ્યા, રોવા બધે. હો હા, સંસારમાં તો આવું છે ને, એક જાય તો બીજો માય રૂવે, રોઈને પછી કરે જલસો, જલસો કરીને પછી કરે ડાળો.
બસ પછી પૂરું ડાળો થઈ ગયો પછી કોઈ સાંભળવાનું નથી. હાજી આટલા સુધી જતો હું. તો આ બધાએ મંડ્યા રડવા. એમાંય કેટલાક લોકોથી ખમી શકાયું નહીં, આવ્યા સંતો પાસે. સંતોને કે જુઓ તો ખરા, આ તમારા સ્વામિનારાયણ અમારા મણને મારી નાખ્યો. તે મુક્તાનંદ સ્વામી કે શું થયું? તો કે હમણાં અહીંયાથી ગયા, હવે દ્રષ્ટિ પડી ગઈ કે શું થયું કાંઈ ખબર ન પડી, પણ તમારા સ્વામિનારાયણ વળગી રહ્યા. મુક્તાનંદ સ્વામી કે અમારા સ્વામિનારાયણ વળગે નહીં. હે વળગે? તો પછી મહારાજ આવ્યા ને મહારાજને કે મહારાજ અહીંયાથી ગયા હતા તમે? તો કે હા. કોઈને સામે જોયું તો? મહારાજ કે ના. તો આ પગમાં ઘૂઘરી? હા હા, કદાચ સાંભળ્યું હોય ને કોઈને સમાધિ થઈ હોય. મુક્તાનંદ સ્વામી કે મહારાજ આ બધું પ્રકરણ તમારું બંધ કરો, નહીતર ક્યાંક ધોકા ખવડાવશો, ક્યાંક ધોકા ખવડાવશો. આ બધું બંધ કરો. અને છેલ્લે મહારાજ કે અમે કાંઈ નથી કરતા, તોય છતાંય તમને એમ લાગતું હોય તો ચાલો એ માણસ પાસે જઈએ. અને મહારાજ સંતોને સાથે લઈ મારા પહેલાં વણિકની પાસે આવ્યા. અને મહારાજ એ વખતે કૃપા દ્રષ્ટિ કરી સમાધિમાંથી જગાડ્યો ત્યારે બધાએ સંબંધી રાજી થયા. રાજી થઈને કીધું કા? પણ સમાધિમાં ગયેલો માણસ કે હું મર્યો નહોતો, હું તો ભગવાનના ધામમાં ગયો હતો અને આપણા 24 તીર્થંકરોને જોઈને આવ્યો છું. આ સ્વામિનારાયણ ભગવાન સાચા છે અને ભૂલમાં મારાથી નામ લેવાઈ ગયું સ્વામિનારાયણને, મને સમાધિ થઈ. એ સ્વામિનારાયણનું નામ પણ સાચું છે અને સમાધિ પણ સાચી છે. ત્યારે એ બધા એ લોકો સાચું માની અને ભગવાન સ્વામિનારાયણના આશ્રિત સત્સંગી થયા. આ જ રીતે મહારાજ સત્સંગમાં ફેલાવો કર્યો, સંતોને ગામડામાં મોકલ્યા ને એ બધા જ સંતો ગામડામાં જઈને સ્વામિનારાયણ મહામંત્ર જાપ કરવા લાગ્યા ને ખુલ્લા મોઢે કહેવા લાગ્યા કે આવો ભાઈ, આવો, જેને જોઈએ તે મોક્ષ માગવા આવો. આજે તો ભગવાન કૃપા કરી છે, આજે મહારાજ દયા કરી છે, આ ધર્મવંશીને દ્વાર મોક્ષ ખુલશે. આ ધર્મવંશીનું દ્વાર ખુલ્લું છે મોક્ષ માટે. ચાહે ગમે ત્યારે તમે ભગવાન સ્વામિનારાયણનું નામ ઉચ્ચારણ કરશો, ભગવાનના ધામને પામશો. આવી જાઓ, જેને જોઈએ તે મોક્ષ માગવા. બોલશો તમે બધાએ? સહેલા સહેલા જ કીર્તન લીધા, કારણ કે તમે બોલી શકો. હે જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. હે આજ ધર્મ વંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. હો આજ ધર્મ વંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. આવો પ્રગટ પ્રભુને પગે લાગવા રે લોલ. આવો પ્રગટ પ્રભુને પગે લાગવા રે લોલ. હે વાલો તરત ઉતાર ભવ પાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. વાલો તરત ઉતાર ભવ પાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. જન્મ મૃત્યુના ભય થકી છૂટવાર લોલ. જન્મ મૃત્યુના ભય થકી છૂટવાર લોલ. શરણે આવો મોક્ષુ જન નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવાર લોલ. શરણે આવો મોક્ષ જન નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. સીધ જાવો છો બીજે શિર કૂંટવા રે લોલ. સીધ જાવો
છો બીજે શિર કૂટવાર લો અહીંયા તો તુરત થાસો પાવન નર નારી જને જોઈએ તે આવો મોક્ષ માગવાર લો અહીંયા તો તુરત થાસો પાવન નર નારી જને જોઈએ તે આવો મોક્ષ માગવાર લો એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસ ફીરલો એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસ ફીરલો હે જાસો નર કે વગાડતા ઢોલ નર નારી જને જોઈએ તે આવો મોક્ષ માગવાર લો જાશો નર કે વગાડતા ઢોલ નર નારી જને જોઈએ તે આવો મોક્ષ માગવાર લો એ વાલો તરત છોડાવે કાળ પાસ થીર લો વાલો તરત છોડાવે કાળ પાસ થીર લો પ્રેમાનંદ કહે આપે છે હરિ કોલ નર નારી જને જોઈએ તે આવો મોક્ષ માગવાર લો પ્રેમાનંદ કહે આપે છે હરિ કોલ નર નારી જને જોઈએ તે આવો મોક્ષ માગવાર લો હે આજ ધર્મ વંશી ને દ્વાર નર નારી જને જોઈએ તે આવો મોક્ષ માગવાર લો આજ ધર્મ વંશી ને દ્વાર નર નારી જને જોઈએ તે આવો મોક્ષ માગવાર લો આવી જાઓ ધર્મ વંશી ને દ્વાર મોક્ષ માગવાને માટે આવી જાઓ સંતો ગામડાઓમાં ફરી સ્વામિનારાયણ ભગવાનનો મહામંત્ર આપી સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરાવી સ્વામિનારાયણ મહામંત્રનો મંત્ર જાપ કરાવી અને સૌ કોઈને કહે છે કે આવો ભાઈ આવો જેને જોઈએ તે મોક્ષ માગવા આવી જાઓ આ પદમાં તો ઘણું બધું પ્રેમાનંદ સ્વામીએ લખ્યું છે અને એટલું પણ લખ્યું છે કે ભૂંડા સિદ્ધને ફટકો છો મત પંથમાં સ્વામી ગાળ દીધી ભૂંડા જ્યાં ત્યાં શું ફરે છે રખડે છે આવી જાઓ આ ભગવાન સ્વામિનારાયણ પરાત્પર પુરુષોત્તમ નારાયણ દયાળુ છે એ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં એકવાર નમી જાઓ એકવાર નામોચ્ચારણ કરો એ ભગવાન સ્વામિનારાયણ તમને ધામમાં લઈ જશે મોક્ષ પદ આપી દેશે જુઓ તો ખડા જુઓ તો ખરા આંખ ઉગાડીને ગોળ અને ખોર એક કરી નાખ્યો ગોળ જમ્યા હે ખોર જમ્યા જમવું હે ન જમજો ભલા થઈને ગોળ માણો ખાય અને ખોર ઊંટિયા ખાય આપણે ઊંટિયા જેવા નથી ભલા માણો પશુ જેવાઓ નથી ભાઈ ડાયાઓ વિચાર કરજો જ્યાં ત્યાં ભટકવાની કાંઈ જરૂર નથી આપણે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી મળ્યા બરાબર સાવ જ સાચી વાત છે પણ એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસથી રેલોલ હે જાસો નર કે વગાડતા ઢોલ નર નારી જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રેલોલ એનો અર્થ એવો નહીં કે ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી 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 માનીને ભગવાનની આજ્ઞા ભૂલી જાઓ અને ભગવાન સ્વામિનારાયણે જ પધરાવેલા દેવોની નિંદામાં વળગી પડો આ ભૂલ ક્યારે ન કરજો અજ્ઞાની ગુરુના વિશ્વાસથી કદાચ કોઈ દેવની નિંદા કરશો ને નરકમાં પડશો નરકમાં કોઈ દી છુટકારો નહીં થાય ઢોલ વગાડતા જાશો ગુરુની વાય હા આપણા સ્વામી વારે વારે દ્રષ્ટાંત દેતા ગુરુ આવી રીતે પાપકર્મ કર્યા હોય અને એના એ ગુરુ શિષ્યને કદાચ કોઈ ઘેર માર્ગે વાર્યા હોય બીજે જન્મે કૂતરા થાય અને પછી કૂતરાને કાનમાં ઓલા ઈંટોળા ચૂંટ્યો ચોડેલ પડ્યા હોય એ બધા એના ચેલાઓ હોય અને એમ કહેતા હોય કે ભલા તમે તો નરકમાં ગયા અમને દુઃખી કરી નાખ્યા ભેગા એમ કરીને લોહી પીએ એનું હા જોયું એ સમજ્યા ને એટલે ભગવાન સ્વામિનારાયણ આપણા માટે સર્વોપરી છે એમાં કોઈ શંકા નથી કોઈ ના નથી પણ
આપણા ઈષ્ટદેવ છે એ આપણી પાસેથી કોઈ લઈ જવા નથી, લઈ જવાના નથી, પણ જેને જે લોકો માને છે એ એને માટે સર્વોપરી જ છે. આજે આ સભામાં કે અન્ય ઠેકાણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ નારી હોય એ પોતાના પતિને સર્વોપરી જ માને, તો બીજાના પતિને શું કહે? એમ કે તું તારો પતિ આવો છે, તારો પતિ નકારો છે, તારો પતિ આમ કરે, કે કોઈ અને કે તો સહન કરે? એટલા માટે જેને જે મળ્યા એને માટે એ સર્વોપરી છે. પણ આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા શું છે? આજ્ઞા કોઈ માનતા ન હોય, આજ્ઞા કોઈ પાલન કરતા ન હોય, શિક્ષાપત્રીમાં જેટલા જેટલા ધર્મ કયા એ ધર્મની કોઈ ખબર ન હોય, અને અમારા ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, સર્વોપરી છે. ભગવાન રામ નથી, ભગવાન કૃષ્ણ નથી, આ ગણપતિ હનુમાનજીને પધરાવવાની શું જરૂર છે, ગણપતિ હનુમાનજીની શું જરૂર છે? ભલા થઈને ભૂલ ન કરજો, ભલા થઈને ભૂલ ન કરજો. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી લખી, શિક્ષાપત્રની અંદર પંચદેવને પૂજ્યપણે કરીને માન્યા છે, એ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા છે, અને એ આજ્ઞામાં રહેશું તો જ આપણા ઈષ્ટદેવ છે એ આપણા માટે સર્વોપરી છે, તો જ એ ભગવાન સ્વામિનારાયણ આપણા ઉપર રાજી થશે. નહીતર ભાઈ, એ ભગવાન સ્વામિનારાયણને જેને તમે સર્વોપરી માનો છો ને, એ જ ભગવાન સ્વામિનારાયણ તમને દેવોની નિંદા કરવાથી ક્યાંક ધકેલી દેશે, ક્યાં પતો નહીં લાગે. રસ્તામાં ચાલતા શિવાલયાદિક જે દેવ મંદિર આવે તેમને પણ આદરપૂર્વક નમસ્કાર કરવા, આમ કહ્યું છે. સુકવા કીધું છે તો શું સ્વામિનારાયણ ભગવાન ખોટું કર્યું? હે, ભૂલ કરી ગયા એમ કે? આપણે એવા મોટા થઈ પડ્યા કે ભાઈ શંકરને ન માનવા જોઈએ, ગણપતિને ન માનવા જોઈએ, આપણે માટે તો સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે, હવે એના સિવાય કોઈ ન જોઈએ. ધ્યાન રાખજો ભાઈ, ધ્યાન રાખજો. એ જ ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં આજ્ઞા કીધી છે, વચનામૃતમાં પણ ઘણી જગ્યાએ એવી બધી વાતો કરી છે. વચનામૃતને તો તમે વાંચશો, સત્સંગી જીવનને વાંચશો, કદાચ બધું યાદ રહે નહીં રહે, પણ 212 શ્લોક યાદ રાખશો, એમાંથી પણ સામાન્ય ધર્મ યાદ રાખશો ને તો એ ઘણું બધું છે. માટે ભગવાન સ્વામિનારાયણ આ પદમાં પ્રેમાનંદ સ્વામી કહ્યું કે એવા અજ્ઞાની ગુરુના વિશ્વાસથી જાસો નરકે વગાડતા ઢોલ, એ સમયમાં કીધું છે એમ નહીં, અત્યારે પણ એવા અજ્ઞાની ગુરુઓ છે કે જે સ્વામિનારાયણના નામે કરીને ચરી ખાતા હોય અને તેમ છતાંય પણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરી અને ઘણા લોકોને ગેરવાર્ગે મારતા હોય અને પોતાનું કામ કરતા હોય. એટલે આવી માથાકૂટમાં, આવી કડાકૂટમાં આપણે પડવાની જરૂર નથી. આપણા ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે એ સાચા છે, આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન છે એ સાચા છે. એ જ આપણા ઈષ્ટદેવ તે પ્રાંતમાં દેવોની પ્રતિષ્ઠાઓ કરી, મૂર્તિઓ પધરાવી આપી, અને સ્વયં ભગવાન સ્વામિનારાયણ એમ કે અમે સ્વયં આ મૂર્તિમાં પ્રગટ બિરાજીએ છીએ, એ પણ બધું સાચું છે. એને છોડીને ક્યાંય જવાનું નથી, અને એ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા માની અને ભગવાન સ્વામિનારાયણનું ભજન કરશું તો જ ભગવાન સ્વામિનારાયણ રાજી થશે, એમાં કોઈ શંકા નથી. બ્રહ્માનંદ સ્વામી આવી સરસ મજાની વાતો સંભળાવે છે, સંતો સત્સંગ કરાવે છે, ગામડાઓમાં સત્સંગ ફેલાયો, સૌ લોકો ભગવાન સ્વામિનારાયણના સત્સંગે આશ્રિત સત્સંગી થયા, મહારાજનું ભજન કરતા થયા. અને ત્યાર પછી બ્રહ્માનંદ સ્વામી કહે છે કે હે રામસંગજી સાંભળો, મહારાજ હવે ત્યાંથી એ અનેક ગામોમાં વિચરણ કરતાં કરતાં સોરઠમાં પણ ફર્યા છે. ઘણા બધા ગામોમાં ભગવાન સ્વામિનારાયણ મેઘપુર, પીપલાણા આ બધાએ ગામોમાં વિચરણ કરે, અને મહારાજ ગુજરાત પ્રાંતમાં આવ્યા છે. ગુજરાત પ્રાંતમાં મોટામાં મોટું શહેર એટલે શ્રીનગર, શ્રીનગર એટલે અત્યારનું આપણું અમદાવાદ, મહાપ્રસાદીનું સ્થાન છે. હે મહારાજ, સૌ પ્રથમ વિશ્વમાં પ્રથમ મંદિર જો બંધાયું હોય તો એ આપણું કાલુપુર સ્વામિનારાયણ મંદિર, અને એ પણ નરનારાયણ દેવનું મંદિર છે. હે મહારાજ, નરનારાયણ દેવનું મુખ્યપણું લાવ્યા છે, બદ્રીપતિ નરનારાયણ દેવ. હે આવતીકાલે એની જ બધી વાતો સાંભળવાની છે, એની જ બધી કથાઓ સાંભળવાની છે, એક એક અલગ અલગ કથાઓ કહી. અને ભક્તો, આપણે ભગવાન સ્વામિનારાયણનો પરિચય કરવાનો છે ત્યારે કહેવાનું કે આજે મહારાજ શ્રીનગરમાં પધાર્યા છે. ગામના ભક્તોને ખબર પડી કે મહારાજ પધાર્યા છે એટલે ભાવથી મહારાજનું સ્વાગત કર્યું છે. હવે એ સ્વાગત તરફ બહુ નહીં જઈએ, કારણ કે આપણો સમય થઈ ગયો. હા, તો
પ્રસિદ્ધ કીર્તન છે, તમે બધા બોલો છો, જાગરણમાં પણ આપણે હંમેશા બોલીએ છીએ, એક સમય અમદાવાદમાં આવ્યા શ્યામ સુજાણ મૂર્તિ શોભે મહારાજની, આહા કેવા એ ભગવાન શોભતા હતા. એ ભક્તો ભાવથી ભગવાન સ્વામિનારાયણને પૂર્વમાં પધરાવ્યા અને મહારાજને જે તે સમયમાં સત્સંગી જીવનમાં લખ્યું નવાવાસ, નવાવાસ એટલે કાલુપુર, અને કાલુપુરમાં ભગવાન સ્વામિનારાયણ જ્યાં અત્યારે મંદિર છે ત્યાં મહારાજના ઉતારા થયા, ત્યાં મહારાજ વિરાજ્યા અને ભક્તો ભાવથી ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે આવ્યા. એ મહારાજની દયા તો જુઓ, આજે અહીંયા પણ આ ટાઉનનું નામ શું કહેવાય, કાળુ, આ શું બ્લેક ટાઉન, હા એ કાલુપુર આવી ગયું. હા, અને મહારાજે દયા કરી મંદિર બાંધી દીધું કાલુપુર સ્વામિનારાયણ મંદિર. હે, કહેવાનું શું, આ ભગવાન સ્વામિનારાયણની દયા છે. ક્યાં છેટ પહોંચ્યા, ક્યાંથી છેટ અહીંયા પહોંચ્યા, અને અહીંયા પણ આવા સરસ આલિશાન મંદિરો. આ આ સિડનીમાં બે બે મંદિરો જુઓ તો ખરા, આ મહારાજની દયા નથી. હરિભજન કરી લો બસ, મંદિરે એક નહીં હજી ભલે અનેક થાય, પણ કરીને કરવાનું એક જ હરિભજન, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ ત્રીજું એક મંદિર થયું છે વડતાલનું, અહીંયા છે ને, સિડનીમાં જ છે. હા તો પછી હજી ભલે ને ચાર થાય શું વાંધો, પાંચ થાય તો એ શું વાંધો, હે થાશે. ભગવાન સ્વામિનારાયણ છે ને, ભલે ભગવાન સ્વામિનારાયણ પૂર્વે પ્રગટ્યા, પશ્ચિમ પધાર્યા, પશ્ચિમથી રાઉન્ડ લીધો, સીધા પાછા પૂર્વે આવ્યા, તે હજી આવશે, મોજ કરાવશે. તો ભગવાન સ્વામિનારાયણ અમદાવાદ શહેરમાં સૌ ભક્તોને સુખિયા કર્યા, સૌ ભક્તો રાજી થયા, અને સૌ ભક્તો ભગવાન સ્વામિનારાયણની પાસે આવ્યા છે. એમાં કેટલાક તો મહારાજના દર્શન કરવા માટે આવ્યા, કેટલાક તો સ્વામિનારાયણ ભગવાન કેવા છે એ જોવા માટે આવ્યા, અને કેટલાક દ્વેષી લોકો હતા એ ભગવાન સ્વામિનારાયણની પરીક્ષા કરવા માટે આવ્યા છે. અને એમાં મહારાજ ત્યાં સમાધિ પ્રકરણ ચલાવ્યું અમદાવાદમાં પણ, એમાંય કેટલાક એવા બ્રાહ્મણો હતા કે સ્વામિનારાયણ ભગવાન કહેવાય, સ્વામિનારાયણ ભગવાન કહેવાય, સમાધિ સાચી કે ખોટી, અમને તો ખોટી લાગે છે, પણ ત્યાંના બ્રાહ્મણો વિદ્વાન હતા, પંડિત હતા, ભણેલા હતા, એ પ્રમાણે જ ભગવાન સ્વામિનારાયણ ભક્તોને સમાધિ કરાવે. એ સમાધિ જવા માટે ત્યાં લોકો છરી લઈને હથિયાર લઈને શરીરને કાપે, કેટલાક તો ધગધગતા અંગારા મૂકે, પણ સ્વામિનારાયણ ભગવાનને સમાધિ કરાવી હતી ને, એ સાચી સમાધિને કોઈ ખોટી ન કરી શકે, અને સાચી સમાધિ માની એ પણ કેટલાક લોકો આશ્રિત સત્સંગી થયા, ભગવાનનું ભજન કરતા થયા, અને સ્વામિનારાયણ ભગવાનનો પરચો, સ્વામિનારાયણ ભગવાનનું ઐશ્વર્ય ચારે બાજુ ફેલાણું છે. અને ત્યારે દ્વેષી લોકો લોલંગર બાવાની જમાત છાની બેઠી નહીં. સ્વામિનારાયણનું નામ જ્યાં જાઓ ત્યાં સ્વામિનારાયણ, જ્યાં જાઓ ત્યાં સ્વામિનારાયણની જય જયકાર, બોલો સ્વામિનારાયણ ભગવાનની. જાગો છો, મને એમ કે સૂતા છો એટલા માટે જય બોલાવી, પણ બહુ સારું. દ્વેષી લોકોથી ખમી શકાયું નહીં, અને ભગવાન સ્વામિનારાયણને મારવા માટે આવ્યા, ઘણા પ્રયત્ન કર્યા, સાધુને મારવા માટે પ્રયત્ન કર્યા, મહારાજને મારી નાખવા સુધીના પ્રયત્ન કર્યા, છેવટે ભગવાન સ્વામિનારાયણના આશ્રિત સત્સંગી ભક્તોને મહારાજે આજ્ઞા કરી, અને ત્યાં કેટલાકને બાબાઓને ભગાડી નાખ્યા, મારી કૂટીને ત્યાંથી રવાના કરી દીધા. અને ત્યાર પછીની જે એક અદ્ભુત કથા છે ને, એ ફરી આપણે સમયાંતરે સાંભળશું, પણ અત્યારે મહારાજ અહીંયા વાતાવરણ બધું શાંત થયું, અને ત્યાર પછી કચ્છ ભણી રવાના થવા માટે તૈયાર થયા છે. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે હે રામસંગજી, જે શહેરમાં આપણે બિરાજીએ છીએ, બેઠા છીએ, જે શહેરમાં જે મંદિરમાં રહીને ભગવાનની કથા સાંભળીએ છીએ, એ જ ભુજ શહેરના ભક્તો ભગવાન સ્વામિનારાયણની પ્રાર્થના કરી છે, મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ કોક દિવસ અમારા શહેરમાં, અમારા કચ્છમાં ભુજ પણ પધારજો, એવો ભાવ અંતરનો ભાવ છે. કારણ કે હજી કોઈ ભુજના ભક્તો પહોંચ્યા નથી, પણ વાતો સાંભળી છે. સંતો મુક્તાનંદ સ્વામી જેવા સંતો કહ્યું કે રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી સ્વામિનારાયણ ભગવાન ખુદ પોતે ઐશ્વર્ય ચમત્કાર દેખાડે છે, સત્સંગ કરાવે છે, અને સ્વયં ભગવાન છે. આવી વાતો સાંભળી છે ત્યારે એ ભુજના ભક્તોને ભાવ થયો છે, મહારાજ અમારા શહેરમાં પણ પધારે. ત્યારે એ જ વખતે ભક્તોનો ભાવ પૂરો કરવા માટે ભગવાન સ્વામિનારાયણ ભુજમાં પધારે છે. એ અમદાવાદથી ચાલતા થયા,
રસ્તામાં અનેક ગામોમાં ભક્તોના ભાવ પૂરા કરતાં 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 કચ્છની ખાડી ઉતર્યા છે અને અંજાર શહેરમાં પધાર્યા છે. અંજારના કચરા ભગત અધિક ભક્તો ભગવાન સ્વામિનારાયણનું સન્માન કર્યો અને ભાવથી ભગવાન સ્વામિનારાયણની પૂજા કરી અને ત્યાર પછી ભગવાન સ્વામિનારાયણ ભુજ આવવા માટે તૈયાર થયા. તે અંજારથી ચાલતા થયા અને અત્યારે ભુજની ભાગોળે જ્યાં અત્યારે માધાપુર ગામ કહેવાય, માધાપુરની ઉત્તરાધિકોરે એટલે ઉત્તર દિશામાં એક સરસ વાડી, ત્યાં ભગવાન સ્વામિનારાયણ આવ્યા છે. ભુજના ભક્તોને ખબર પડી, સુંદરજીભાઈ, હિરજીભાઈ આ બધા કારભારી કહેવાય રાજાના, એ કારભારીઓ રાજાની પાસે જઈને આજીજી કરી, પ્રાર્થના કરી કે અમારે વાહન જોઈએ, આ વાહન જોઈએ. શું જોશે? રથ, હાથી, ઘોડા, પાલખી, બધું જોશે. રાજા કે તમારા ભગવાન નહીં, ભગવાન તો બધાય ના, અને સ્વામિનારાયણ ભગવાન પધારતા હોય તો ચાલો અમારો જ આ હાથી છે, નવ ગજો હાથી, એ લઈ જાઓ અને ભગવાન સ્વામિનારાયણને હાથીની અંબાડીએ બેસાડીને લઈ આવજો અને હું પણ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરીશ. અને તેમ છતાંય પણ મારા તરફથી એટલું સ્વાગત કરવામાં આવે છે, મારા તરફથી તમને એટલી સહાયતા આપવામાં આવે છે, જે જોઈતું હોય તે બધું લઈ જાઓ. તે હવે કંઈ બાકી રાખે? ગંગારામ મલ આદિક ભક્તો, ભગવાનજીભાઈ ઠક્કર વગેરે ભક્તો કહ્યું કે તો બેન્ડ બાજા અને વાજિંત્રોએ જોઈએ, અરે લઈ જાઓ. અને હાથી, ઘોડા, રથ, પાલખી, વેલ વગેરે બધાએ વાહનો લઈ આવ્યા, વાજિંત્રો લઈ આવ્યા. કચ્છ માનુકવાથી અદાબાપુ વગેરે દરબારો પણ આવ્યા અને એમાંય પણ ગામડિયાના બીજા કેટલાક ભક્તો હતા, એ પણ પોતાની નાની મોટી મંડળીના સાધનો લઈ આવ્યા. એ વાજિંત્રો જુદી જુદી જાતના વાજિંત્રો લઈ આવ્યા અને પૂરી સંપૂર્ણતાએ કરીને તૈયારીઓ કરી અને ભક્તો ભગવાન સ્વામિનારાયણની સામે આવ્યા છે. એમાં સુંદરજીભાઈ, હિરજીભાઈ, ગંગારામ મલ, શિવરામ ભક્ત, હરજીવન ઠક્કર, ભગવાનજીભાઈ ઠક્કર આ બધા જ ભક્તો ભગવાન સ્વામિનારાયણની સન્મુખ આવી અને દૂરથી મહારાજને જોઈ અતિ આતુર થઈ, જાણે કોઈ પ્રાણ ન રહ્યા હોય એવી પરિસ્થિતિમાં દોડી અને ભગવાન સ્વામિનારાયણના ચરણમાં દંડવત પ્રણામ કરવા લાગ્યા છે. મહારાજ પધારો, પ્રભુ પધારો, તમારું આગમન અમારું અહોભાગ્ય, મહારાજ આપના ચરણ અમારા શહેરના ભાગ્ય, અમારા શહેરને પાવન કરશે, આવો ભાવ લાવે અને ભક્તો ભગવાન સ્વામિનારાયણને અને સંતોને ભેટ્યા છે, ભાવથી ભેટ્યા છે. અને જેવી રીતે વ્યવસ્થા કરી હતી એ બધી વ્યવસ્થા સુંદરજીભાઈ, હિરજીભાઈ, ભુજના ભક્તો અને કચ્છના ભક્તો જે જે રીતે વ્યવસ્થા કરી હતી ને એ રીતે ભગવાન સ્વામિનારાયણને અંબાડી ઉપર બેહાર્યા છે. હાથી ઉપર, નવ ગજો હાથી છે, બહુ ઊંચો છે. અને મુક્તાનંદ સ્વામી આદિક વડીલ સંતો હતા એને વેલમાં બેહાર્યા છે. વેલ જોઈ છે તમે? ઘોડાગાડી જ કહેવાય, પણ એની આકાર, એનું બેસવાનું, એનું ઠેકાણું, અત્યારે તમે બગી કહો પણ બગીમાં થોડોક ફરક હોય, આમાં બધું એકદમ નીચું હોય અને એમાં સંતોને બેહાર્યા છે. મૂળજી બ્રહ્મચારી આદિક વડીલ બ્રહ્મચારી સંતો હતા, એને પણ યોગ્ય યોગ્ય વાહનો આપ્યા અને કોઈ બેસી શકતા હતા અને જોરદાર હતા એ બધાએ ઘોડા ઉપર બેઠા અને કોઈ તો પગે ચાલતા થયા. આમ ભાવથી ભગવાન સ્વામિનારાયણની સાથે, સ્વામિનારાયણ ભગવાનની સાથે આવવા માટે તૈયાર થયા અને મહારાજ પાલખી ઉપર કહેતા અંબાડી ઉપર બિરાજમાન થયા એટલે ભગવાન સ્વામિનારાયણનો જય જયકાર થયો. બોલો સ્વામિનારાયણ ભગવાનની. અને હવે તો વાજિંત્ર વાગવા લાગ્યા, બેન્ડ બાજાઓ વાગવા લાગ્યા છે અને મીઠા મધુરા વાજિંત્રો વાગવાથી શહેરમાં આનંદ થયો, નર નારીઓને આનંદ થયો. અરે શોભા વધી છે અને એ શોભા એવી તો વધી, શહેરમાં કેટલાક પતાકાઓ બાંધ્યા હતા એ લહેરવા લાગ્યા, શહેરમાં કેટલીક બહેનોએ રંગોળી પૂરી હતી એ શોભવા લાગી છે. અને ભગવાન સ્વામિનારાયણનો જય જયકાર થાય. ભગવાન સ્વામિનારાયણ ભુજમાં પધારે છે. ભક્તો ભુજ મે આયે ભયહારી, ભુજ મે આયે ભયહારી, ભુજ મે આયે ભયહારી, ભુજ મે આયે ભયહારી, હે ભુજ મે આયે ભયહારી, ભુજ મે આયે ભયહારી, ભુજ મે આયે ભયહારી, ભુજ મે આયે ભયહારી, ભક્ત નંદ
જગવંદ ગુણ ગાવે અતિ ભારી ભક્ત આનંદ જગવંદ છદ ગુણ ગાવે અતિ ભારી ભુજ મેં આયે ભયહારી ભુજ મેં આયે ભયહારી ભુજ મેં ભક્તજનો માગા એક બાજુ મૂકી હાથના તાલીએ તાલથી સંગીતને સથવારે સંગીતને સથવારે માગા એક બાજુ મૂકી દઉં તાલીનો તાલ મારો હાથને સથવારે વાજતે ગાજતે આપણે ઠાકોરજીને શોભાયાત્રામાં અહીં લાવીએ છીએ ઉભા થઈ જાઓ મહારાજનું સ્વાગત કરવા માટે એક મિનિટ માટે બહેનો પણ ઉભા થઈ જાય પુરુષો પણ ઉભા થઈ જાય મહારાજ પધારે આપણા આંગણે તો બધા વાત્ય ગાત્ય મહારાજને પધરાવવા માટે ઉભા થઈ જાઓ સ્વાગત માટે બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય સજાનંદ સ્વામી મહારાજની જય પ્રીત કરી પુરુષોત્તમ આયે પ્રીત કરી પુરુષોત્તમ આયે પ્રીત કરી પુરુષોત્તમ આયે પ્રીત કરી પુરુષોત્તમ આયે પહેલે પ્રીતમ પ્રાણ ભાન સમય કીર્તિ મન ભાયે પહેલે પ્રીતમ પ્રાણ ભાન સમય કીર્તે મન ભાયે હે ભુજ મે આયે ભયહારી ભુજ મે આયે ભયહારી બોલો સ્વામી નારાયણ ભગવાનની જય બેસી જાઓ ભક્તો બેસી જાઓ એક મિનિટ માટે હવે આગળનો કાર્યક્રમ પછી આપ કરી આપણે હે વાજતે ગાજતે જન ધાયે હે વાજતે ગાજતે જન ધાયે વાજતે ગાજતે જન ધાયે વાજતે ગાજતે જન ગાયે કરી દંડ પ્રણામ પ્રીત સો પુર મે પધરાયે કરી દંડ પ્રણામ પ્રીત સોપુર મે પધરાયે હે ભુજ મે આયે ભયહારી ભુજ મે આયે ભયહારી ભુજ મે આયે ભયહારી ભુજ મે આયે ભયહારી વાજતે ગાજતે ભગવાન સ્વામિનારાયણ ભુજમાં પધાર્યા છે ભુજના ભક્તો ભાવથી ભગવાન સ્વામિનારાયણને પૂરમાં પધરાવ્યા છે અને એ સમયમાં નર નારીઓ દોડીને દર્શન કરવા માટે આવ્યા કેટલાક તો પોતાના શરીરનું તાન ભાન ભૂલી જઈ અને ભગવાન સ્વામિનારાયણને દંડવત પ્રણામ કરવા લાગ્યા છે અને કેટલાક તો ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી પોતાને અહોભાગ્ય માનવા લાગ્યા છે નારી નર દેખન કો આયે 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 હે નિરખી નૌતમ નાથ માથ નાઈ પદ મે હર ખાયે હે નિરખી નૌતમ નાથ માથ નહીં પદ મે હર ખાયે હે ભુજ મે આયે ભયહારી ભુજ મે આયે ભયહારી ભુજ મે આયે ભયહારી ભુજ મે આયે ભયહારી જય હો વાહ વાહ શું તાલીનો તમે તાલ દીધો છે વાહ વાહ વગાડો જોરદાર બધાએ લોકો લાહવો લીધો છે ભાઈ હો તો સિડનીના ભક્તો કેમ રહી જાય ભાઈ એ પણ આજે મોજમાં આવી ગયા ભગવાન સ્વામિનારાયણ રાજી થતા હોય તો આપણે પણ લાહવો લઈ લઈએ અને એટલા માટે અવિનાશાનંદ સ્વામી કહે છે લાવો સબ લોકો ને લીનો લાવો સબ લોકો ને લીનો લાવો સબ લોચન કો લીનો લાવો સ
सब लोचन को लीनो। अविनाश आनंद के आए उतारे यस डंको दीनो। अविनाश आनंद के आए उतारे जश कंदो दीनो। भुज में आए भयहारी, भुज में आए भयहारी, भुज में आए भयहारी, भुज में आए भयहारी। गणे खमा महाराजा धीराजा श्री स्वामी नारायण भगवान ने गणे खमा बोलो श्री स्वामी नारायण भगवान। आवी रीते भगवान स्वामीनारायण भुज में पधार्या। चारे बाजू कच्छनी सीमाड़े एक एक खूणे खूणे भगवान स्वामीनारायण जय जयकार थयो, जस डंको वाग्यो छे। अने त्यारे भुजना माहौल, भुजना भक्तोनो माहौल, कच्छना समस्त भक्तोनो माहौल एवो ज हतो। अने भगवान स्वामीनारायणनुं भजन करवा लाग्या। केटलाक तो भजन करे, केटलाक तो महाराजनुं पूजन करवा माटे आव्या छे। तो अत्यारे धून बोलशू, हरिभजन करशू, हरिनाम रटन करशू। एमनी साथे साथे जेम के भुजना प्रागजी पुराणी एटले कच्छना प्रागजी पुराणी कच्छना हता, सुंदरजी भक्त, हिरजी भक्त वगैरह समस्त भक्तों भावथी भगवान स्वामीनारायणनी पूजा करी छे। तो पूजा कई रीते भगवान स्वामीनारायणनी करी ए कथा तो आपणे आवतीकाले सांभळशुं, पण विशेषपणे करीने जे भक्तोए पूजानो लाहो लीधो ने भगवान स्वामीनारायणनी पूजा करी, ए ज रीते अहींया जे जे संतोने भक्तोने बोलावामां आवे ए संतो भक्तो अहींया पूजा करवा माटे आवशे। ए दरमियान अंतर्गत आपणे धून करशुं अने भक्तो भावथी भगवान स्वामीनारायणनी पूजा करजो। હા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાન ભુજનગરની અંદર પધરાયા અને આપ સૌને એ દર્શન કરવાની મોજ પગી ગઈ છે। એકવાર જોરદાર તાળી દે ભગવાનના આગમનને વધાવો। જય હો, વાહ હો। હાલ ભક્તજનો, તો સૌ પ્રથમ અહીં જે આપણે પાટો શું કરેલા છે, જે સદગુરુ સ્વામી અક્ષર નિવાસી પુરાણી સ્વામી કેશવપ્રસાદ સ્વામીની પુણ્ય સ્મૃતિમાં, તો સ્વામીના મોટા શિષ્ય અને સ્વામી અક્ષરધામમાં ગયા પછી સ્વામીના નામનું જે મંડળ ચાલે છે, મંડળનો કાર્યભાગ સંભાળતા અમારા મંડળના મંડળધારી સદગુરુ પુરાણી સ્વામી શ્રી કેશવજીની સ્વામીને કહું કે સ્વામી આપ જ પધારો અને ઠાકોરજી ઉપર પુષ્પવૃષ્ટિ કરો। એમની સાથે મોગલધામથી શાસ્ત્રી સ્વામી ગોપાલચંદ સ્વામીના શિષ અને શાસ્ત્રી સ્વામી ગોપાલચંદ સ્વામી અને ભુજ મંદિરના અમારા શાસ્ત્રી સ્વામી ધર્મજીવન સ્વામીનો એક નાતો હતો, તો શાસ્ત્રી સ્વામી સૂર્યપ્રકાશ સ્વામી પણ અહીં પધાર્યા છે, તો એમને કહું સ્વામી સાથે પધારજો પુષ્પવૃષ્ટિ કરવા માટે। સ્વામીની સાથે એમના શિષ્ય સ્વામી જયકૃષ્ણ સ્વામી પધાર્યા છે શાસ્ત્રી, તો એ પણ સ્વામી પુષ્પવૃષ્ટિ કરવા માટે પધારશે। સાથે સાથે આપના સવારના વક્તા વ્યાસ સ્વરૂપ સ્વામીને પણ કહું કે સ્વામી તમે પણ પુષ્પવૃષ્ટિમાં સાથે રહેજો। ત્યાર પછી વાલા ભક્તજનો, જે જે કથાના જજમાન શ્રીઓ અહીં સંત ભક્તો જે સ્વામીની પુણ્ય સ્મૃતિમાં ખામેના સ્વામીના ખાસ શિષ્ય થઈને રહ્યા છે કાયમ માટે, સદગુરુ સ્વામી કેશવપ્રસાદ સ્વામી જેમ કહ્યું એ પ્રમાણે જે કહેવા વાળા શિષ્યો હતા, એ જ શિષ્યો ખાસ આ પાટોત્સવના જજમાન પદે રહ્યા છે। તો જે જે ભક્તનું હું નામ લઉં એ બધા એક એક પરિવારને એક એક વ્યક્તિનું નામ લો, એની સાથે એના દીકરા પોતરા પરપોતરા જેટલા હોય એટલા બધા આવીને પૂજા પુષ્પવૃષ્ટિ કરવા આવી જાજો। તો મનજીભાઈ વિશ્રમ વરસાણી પરિવાર એના સમગ્ર દીકરાઓ પરિવાર પોતરા પોતરા બધા જ ભગવાન ઉપર પુષ્પવૃષ્ટિ કરવા માટે પધારો। તો પધારશે મનજીભાઈ વિશ્રમ વરસાણી સપરિવાર, એક મિનિટ સ્વામી સાથે ઉભા રહો, ફોટો પડાઈ જાય, પછી મનજી બાપા પુષ્પવૃષ્ટિ કરવા માટે પધારે। જય હો, જય હો, જય હો। સ્વામી નારાયણ, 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 મંજી બાપા તમારો પરિવાર સાથે, મંજી બાપા સમગ્ર પરિવાર, ભાઈ વિશ્રામ વર્ષાણી સમગ્ર પરિવાર, પુષ્પો નારાયણ, સ્વામી નારાયણ, ત્યાર પછી શ્રીજી ભાઈ, સ્વામી નારાયણ, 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 ત્યાર પછી નારાયણભાઈ કુંવરજી વેકરિયા સરીવા સપરિવાર ગામ નારાયણ એ પણ ભગવાન ઉપર પુષ્પવૃષ્ટિ કરવા માટે પધારશે। નારાયણભાઈ પ્રેમજી છબગયા સપરિવાર, નારાયણભાઈ પ્રેમજી છબગયા પરિવાર, જેટલા ભક્તો હોય એટલા આગળથી ઉભા થઈ પુષ્પવૃષ્ટિ કરવા માટે પધારશે। સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સપરિવાર સુખપુર મુરજભાઈ વિશ્રામ હલાઈ હસ્તે શૈલેષભાઈ સમગ્ર પરિવાર રાજજીભાઈ ગોપાલ વેકરિયા નારાપુર સપરિવાર સદગુરુ સ્વામી મહાપુરુષ સ્વામી પ્રયા થયે હરિભગત હાજર પધારે હરીશભાઈ ગોવિંદ વેકરિયા સપરિવાર કેસરાભાઈ મનજી વાગ્યાની સપરિવાર નારાયણ આ ભક્તો બધા જા અને ખુરશી ઉપર જેટલા વગીલો બેઠા હોય ખુરશી ઉપર જેટલા વગીલો બેઠા હોય બધા જ એક પછી એક કદાચ નામ આવે તો ભલે નામ આવે ભલે બોલાવી દીયા સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ કિમજીભાઈ જાદવાર આવી આવ્યા અનુભાઈ આયે સુસ્તીજી પધારે છે સંતો મિલન અનુભાઈ પછી પ્રેમજીભાઈ શ્રીજી ગોંડેરિયા ગોપી ફર્નિચર આવી ગયા પ્રેમજીભાઈ ઓકે લાલજીભાઈ મેઘાણી જો પધાર્યા હોય તો લાલજીભાઈ પધારશે કુંવરજીભાઈ હિરાણી પધારજો વાઘજીભાઈ કેરાય શામજીભાઈ છપેગી આવ્યા હોય તો પધારજો રામજીભાઈ છપેગે આવી ગયા વાલજીભાઈ મેઘી રાબુગા વાલજીભાઈ આવી ગયા વાલજીભાઈ ખેતાણી કિશોરભાઈ કેરાય કિશોરભાઈ આવ્યા હતા આવી ગયા આવી ગયા સારું મનીષભાઈ વેકરાય ન્યુઝીલેન્ડ થી પધારે છે કિશોરભાઈ એડિલાઇટ વાગા કિશોરભાઈ પંકજભાઈ વરસાણી આવી ગયા પંકજભાઈ સારું કિશોરભાઈ મેરવાણી જેટલા ભક્તોનું નામ લે બધા પધારજો પછી મંદિર ઓસ્ટ્રેલિયા મંદિર સિડની સિડની મંદિરના જેટલા કાર્યકર્તાઓ ટ્રસ્ટી જે કમિટીના મેમ્બરો છે દિનેશભાઈ ખેતાણી નાનજી પ્રેમજી જેસાણી રવિભાઈ રવિભાઈ શિવજી હલાઈ નીતિનભાઈ નાનજી હિરાણી સ્વામી નારાયણ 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 દિનેશભાઈ સ્વામી નારાયણ સ્વામી નારાયણ રાવજી જેસાણી લક્ષ્મણભાઈ રામજી વેકરિયા માવજીભાઈ કરશન રાજાણી નારાયણભાઈ મનજી વરસાણી જે ભક્તોના નામ આવી ગઈ કરશનભાઈ શિવજી કેરાય દીપકભાઈ કાનજી રાબડિયા દંજીભાઈ મનજી વરસાણી અશોકભાઈ વિશ્રામ વાલાણી દંજીભાઈ વેલજી વેકરિયા રવજીભાઈ કેસરા વાઘિયાણી ભાવેશ ખીમજી છબાડિયા કલ્યાણ કેસરા વાઘિયાણી નીતિન કેસરા ખેતાણી જયંતિલાલ રોગા રાજાણી આ ભક્તો જે મને કમિટી મંદિરની સભ્યો અને ટ્રસ્ટીઓ છે અને વાલા ભક્તોને બીજી એક વાત કહું તમને કાલે જે જે ભક્તોએ આ ઉત્સવની અંદર અંતર્ગત જે ભગવાનને અભિષેક માટે ઠાકોરજીને શિખર ઉપર જે ધજાઓ આગળ ગેટ ઉપર જે ધજાઓ અને ગાયોની ગઈકાલે જેને સેવા કરી અને જેના નામ લિસ્ટમાં નામ બોલાવ્યા હતા તે ભક્તજનો બધા જ એક પછી એક ભગવાન શ્રી સજાનંદ સ્વામી ભોજનગરની અંદર પધાર્યા હોય અને કચ્છનો હરિભગત કોઈ ન રે કોઈ બધા એક પછી એક આવો અને પુષ્પવૃષ્ટિ કરી આવો અને ત્યાર પછી આપણે બહેનોને પણ લાવો આપશું તો ભક્તજનો ફટાફટ બે બે મિનિટ જ અડધી મિનિટ લાગશે તમે આવો અને પુષ્પવૃષ્ટિ કરતા જાઓ ફટાફટ મોજ આવી જશે તમને યાદ રહી જશે અક્ષર નિવાસે સદગુરુ જ્યોતિષજ્ઞ પુરાણી સ્વામી કેશવ પ્રસાદ સ્વામીનું સ્મૃતિ મહોત્સવ અને શ્રી સ્વામિનારાયણ મંદિર સિડની ઘન સમારંભનો વાર્ષિક છઠ્ઠો પાટોત્સવ અને સ્વામિનારાયણ સગાક્ષરી મહામંત્ર મહોત્સવ આ યાદગાર બની જશે આપણા ત્રણેય મંદિરના પૂજારી નારાયણભાઈ કાનજીભાઈ અને ગોપાલભાઈ ત્રણેય પૂજારી પધારશે ત્યાર પછી છેલ્લે આપણે આ બધા પુષ્પવૃષ્ટિ થઈ જશે પછી આ વાજિંત્ર વગાડવાનું કહીશું કે તમે ઊભા થાજો છેલ્લી બાકી ત્યાં સુધી વાજિંત્ર વગાડે અને ભગવાનના જયનાથની ઘોષણા ચાલુ રાખે વાલા ભક્તજનો સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી. એકવાર જોરદાર હાથ ઊંચા કરીને તાલી ધૂન બોલવાની છે. બસ સ્વામિનારાયણ મહામંત્રારૂપી પુષ્પ ભગવાને અર્પણ કરવાનું છે. તમારો ભાવરૂપી પુષ્પ ભગવાન સ્વામિનારાયણને અર્પણ કરવાનું છે અને ત્યાર પછી આપણે પૂજાનો વિધિ સમાપ્ત કરશું. ભાવથી સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બોલજો ભક્તો ભાવથી સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. વ્યાસ સ્વામી વ્યાસ સ્વરૂપ સ્વામી સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. છેલ્લો ભાવ એવો વ્યક્ત કરો કે જે આ શણગાર પહેર્યા છે ભુજના ભક્તો બનીને આવ્યા છે એ બધા જ ભક્તોને નીચે આવી અને ભગવાનની મસ્તીમાં નાચવાનું છે. ભગવાન પધાર્યા છે એનો ભાવ વ્યક્ત કરવાનો છે તો આવી જાઓ. જેટલા સ્ટેજ ઉપર છો બધાએ નીચે માત્ર બે મિનિટ માટે નાચો, ભગવાન સ્વામિનારાયણને રાજી કરો રાસના તાલની સાથે અને તમારા પગ પણ એવી રીતે ઉકળે કે જે ભગવાન રાજી થઈ જાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. જય હો. ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નાચો નારાયણ સ્વામી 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 નારાયણ તમારી જય જય હો સ્વામી નારાયણ સ્વામિનારાયણ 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 ભગવાન જય સ્વામિનારાયણ ભગવાન જય સ્વામિનારાયણ ભગવાન જય જય આજના ઉત્સવની જય બધાયને ભાવથી જય સ્વામિનારાયણ વાહ ભક્તો મોજ આવી ગઈ મોજ અહીં જ કથાને વિરામ આપશું આવતીકાલે ભગવાનના દિવ્ય અદ્ભુત ચરિત્ર અનોખા આવતીકાલે સાંભળશું અસ્તુ જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ વાલા ભક્તજનો આપણે શ્રી સ્વામિનારાયણ સરાક્ષરી મહામંત્ર મહોત્સવ શ્રી સ્વામિનારાયણ મંદિર સિડની ઘનસમારીનો વાર્ષિક છઠ્ઠો પાટોત્સવ અને અમારા મંડળના મંડળધારી સદગુરુ અક્ષરનિવાસી પુરંગ સ્વામી જ્યોતિષ્ઞ કેશવપ્રસાદ સ્વામીની સ્મૃતિ મહોત્સવમાં આપ સૌ અહીં પધાર્યા અને આપ સૌ અહીં સિડનીના હરિભક્તો જજમાન પદે રહ્યા અને આ ઉત્સવ ધામધૂમથી મોજથી આપ ઉજવ્યો એવા ખૂબ ભક્તોને ધન્ય રોગા આશીર્વાદ વાલા ભક્તોજનો આજે આપણી સભામાં માનવંતા મહેમાનો અને સંતો પધાર્યા છે તો એ ભક્તોનું સ્વાગત કરું છું તેમાં સૌ પ્રથમ મારા મંડળના મંડળધારી સદગુરુ પૂર્ણ સ્વામી શ્રી કેશવ જીવન સ્વામીને ચરણમાં પ્રાર્થના કરીને કહું કે સ્વામી આપની સભામાં મોગલધામથી અને અહીં આ યશસ્વ મંદિરમાં બિરાજતા ઠાકોરજીની સેવા કરવા માટે જે સંતો પધાર્યા છે એમાં શાસ્ત્રી સ્વામી સૂર્યપ્રકાશ સ્વામી અને એમના ગુરુ હતા સ્વામી ગોપાલચંદ્ર સ્વામી અને અમારા ભુજ મંદિરનો જૂનો વર્ષોનો સુમેઘ અને એવો સરસ મજાનો નાતો તો સ્વામીને પુષ્પ તો સ્વામીનું સ્વાગત અમારા મંડળના મંડળ સદગુરુ સ્વામી કેશવ જીવન સ્વામી એમનું સ્વાગત કરશે ત્યાર પછી સ્વામીની સાથે શાસ્ત્રી જયકૃષ્ણ સ્વામી પધાર્યા છે એમનું પણ સ્વામી એમનું પુષ્પમાળા પહેરાવી અને સ્વાગત કરશે ત્યાર પછી વાલા ભક્તજનો આ સભામાં માનવંતા મહેમાનો પધાર્યા છે વિદેશથી અહીંના સ્થાનિક ભક્તો છે તો સૌ પ્રથમ પ્રેમજીભાઈ શિવજી ગોંડરિયા અહીં પધાર્યા છે તો એમનું સ્વાગત આપણા મંડળના સદગુરુ સ્વામી કેશવ જીવન સ્વામી અને પુષ્પમાળા એનું સ્વાગત કરશે તો માનવંતા મહેમાનનું એ સ્વાગત સ્વીકારવા પધારશે ત્યાં કેન્યા રહે છે અને આમ મૂગ કોરકિના છે ગોપી ફર્નિચરથી એનો બિઝનેસ ચાલે છે ત્યાર પછી કનુભાઈ પટેલ જે સંતોને લઈને પધાર્યા છે આજે સસ્થિત તો કનુભાઈ પટેલ પણ પધારશે બિપિનભાઈ દવે હમણાં સભામાં બિરાજમાતા છે નીકળી ગયા છે ને પધારો બિપિનભાઈ દવે પણ પધાર્યા છે એનું પણ પુષ્પમાળાથી સ્વામી સ્વાગત કરશે ત્યાર પછી વિનુભાઈ વાઘજીયાણી પર્થથી પધાર્યા છે વિનુભાઈ વાઘજીયાણી વિનુભાઈ પધારજો આગળ પરથી પધારા છે આવી રીતે માનવંતા મહેમાનનું સ્વાગત કરી વાલા ભક્તજનો આગળનો બીજો બહુ આગળનો હું કાર્યક્રમ નહીં લઉં પણ આપણે જો વર્ષોથી શાસ્ત્રી સ્વામી ગોપાલચરણ સ્વામીના સેવામાં
જેને જિંદગી કાઢી છે. અને તમને બીજી એક વાત કહી દઉં, સ્વામીને લગભગ યાદ હશે, શાસ્ત્રી સ્વામી સૂર્યપ્રકાશ સ્વામીને, અમારા મંડળના મંડળધારી સદગુરુ સ્વામી કેશવ પ્રસાદ સ્વામી, અને કેશવ પ્રસાદ સ્વામીથી મોગ જે સ્વામીનું મંડળ હતું, શાસ્ત્રી સ્વામી નંદકિશોરદાસ સ્વામી, નંદકિશોરદાસ સ્વામી અને ગોપાલચરણ સ્વામીનો ખૂબ ગાઢ નાતો હતો હો ભક્તજનો, એવો સુમેળ હતો, ઘર જેવા સંબંધ હતા ગોપાલચરણ શાસ્ત્રી સ્વામી અને નંદકિશોરદાસ સ્વામીને. જ્યારે આત્યંતિક કલ્યાણ સ્વામી તૈયાર કરતા હતા ત્યારે એ નંદકિશોર સ્વામી ચરાગવા રોકાયા હતા, અને શાસ્ત્રી સ્વામી ગોપાલચરણ સ્વામી પણ ચરાગવા હતા એ વખતે. અને સ્વામી નંદકિશોર સ્વામી અમારા મંડળના વગેરે સ્વામી હતા, સદગુરુ સ્વામી ઘનશ્યામપ્રિય સ્વામી અને સદગુરુ સ્વામી કેશવપ્રસાદ સ્વામી, આ સંતો ચરાગવા રોકાયા હતા ગોપાલચરણ સ્વામીની પાસે. અને એ વખતે ત્યાં સ્વામી આત્યંતિક કલ્યાણ નામનું જે પુસ્તક છે એનું લખાણ કરતા હતા સ્વામી. થોડાક વર્ષો ત્યાં થોડા ટાઈમ રોકાયા અને પછી એ અમદાવાદનું મણિલાલભાઈ વાલજા હતો એમને સંશોધન કરવા માટે એ પુસ્તક આપેલું, અને એણે સંશોધન કરી અને આત્યંતિક કલ્યાણ એ વખતે બહાર પાડેલું. ત્યાર પછી ઘણા વર્ષો પછી સ્વામીનો બીજો એક સંકલ્પ હતો, ભગવાનના કચ્છની અંદર જે સ્વામિનારાયણ ભગવાન પધેરા, ધમણકા, આધોઈ અને એ આજુબાજુના ગામડાના એ લીલાચરિત્ર લખવાનો હતો. એ સંકલ્પ સ્વામીનું અધૂરો રહી ગયો, સ્વામીધામમાં જતા રહ્યા નંદકિશોર સ્વામી. પછી એ સંકલ્પ સ્વામીનું પૂર્ણ કરવા માટે સદગુરુ પુરાણી સ્વામી જ્યોતિષજ્ઞ કેશવપ્રસાદ સ્વામીએ બીગલ ઝડપ્યો, અને એ લગભગ પછી એ 2040માં વિક્રમ સંવત 2040ની આજુબાજુમાં એ પુસ્તક શ્રી પરબ્રહ્મ ચરિત્ર સાર સંગ્રહ નામે પુસ્તક બહાર પડ્યું, અને એ સ્વામી પણ એનું કેશવપ્રસાદ સ્વામી સંશોધન કર્યું અને આ પુસ્તક સ્વામીના નામથી જ પણ બહાર પડ્યું. તો એ સ્વામીની સાથે જૂનો નાતો એવા જ અમારા સ્વામી સૂર્યપ્રકાશ સ્વામી અહીં પધાર્યા છે. તો સ્વામીને કહું કે આજે અહીં આવી અને અહીં આ સભાને રૂગા આશીર્વાદ આપશે, તો શાસ્ત્રી સ્વામી સૂર્યપ્રકાશ સ્વામી. ગુણાન્વિમા તું નિગમાન શેકો સર્વેશ્વરસ્યાખિલશક્તિધામ્નઃ બ્રહ્માદયો યસ્ય વશે વસંતિ શ્રી સ્વામિનારાયણ માનતોસ્મિ. બોલો સ્વામિનારાયણ ભગવાન. આખું ભુજ અહીંયા ઓસ્ટ્રેલિયામાં આવી ગયું છે અને આવી જે બોલી ચાલે. બોલો સ્વામિનારાયણ ભગવાન. નર નારાયણ દેવન રાધા કૃષ્ણ દેવ લક્ષ્મીનારાયણ દેવ. આજે એવો આનંદ થયો કે જાણે અક્ષરધામ અહીંયા ખડું થઈ ગયું છે, ભુજે અહીંયા હાજર થઈ ગયું છે. ભાઈ મહારાજ પધાર્યા પછી શું કહેવાનું હોય. અને બ્રહ્માંડ સ્વામીની કથા ચાલે છે, નંદકિશોર સ્વામીનું આ મંડળ, ત્યાં ઘનશ્યામ સ્વામી અમારે ચરાડવા રોકાઈને પાઘુ ઠાકોરજીની બનાવેલી ભાઈ, ઇન સનાતન સ્વામી બંને આવેલા અને ચરાડવા ઠાકોરજીની પાઘુ બનાવેલી, આત્યંતિક કલ્યાણ જેને લખ્યું એવા નંદકિશોર સ્વામીને ખાલી તમે યાદ કરો ને ભાઈ, પાપ બધાય બળી જાય અને અક્ષરધામની પ્રાપ્તિ થઈ જાય. આવા મહાન સંત જેમના વડવાઓ છે એ સ્વામીનું મંડળ અને કેશવજી અને સ્વામી, હું ન ભૂલતો હોઉં તો નિર્ણય લગભગ એ બનાવતા હે કેશવપ્રસાદ સ્વામી. હવે એ નિર્ણય બનાવવા એમને કંઈ બને છે? પોતે તો હતા ત્યારે અનેક. અચ્છા એમ, એટલે પાછું એ ચીલો એમને હજી ચાલુ છે, એનો આનંદ છે ભાઈ હો. અને બ્રહ્માંડ સ્વામી કથા કરી રહ્યા છે, બ્રહ્માંડ સ્વામીની શું વાત કરીએ ભાઈ. એક ફરે બ્રહ્માંડ સ્વામી એમને નકોડી એકાદશી કરેલી, આપણે કરી છીએ પણ આપણે અગિયારસ કરી છે, એમ જે અગિયારસ ભેગા કરીને એકાદશી કરી, સ્વામીએ નકોડી એકાદશી કરેલી. અને બારસના દિવસે પાછું 12 વાગે એમ કે જમીએ, એટલે સ્વામી ગઢડા આવ્યા. હવે બરાબર 1.5 વાગી ગયો એટલે ભંડાર ભંડાર બધું બંધ થઈ ગયેલું. સ્વામીને એમ થયું ભૂખ બરાબર નહીં લાગી છે, હવે મહારાજ પાસે જાઓ અક્ષર ઓઢીએ. એટલે મહારાજ કંઈક જમવાનું પૂછે તો મેળ ખાઈ જાય. બ્રહ્માંડ સ્વામી આવ્યા અક્ષર ઓઢીમાં, મહારાજને દંડવટ કર્યા, પ્રગે લાગ્યા. મહારાજે જાણ્યું સ્વામીને ભૂખ લાગી છે, આજ ખાવાનું પૂછવું જ નથી.
મહારાજ કે સ્વામી કેમ છે, અમારી આજ્ઞાનું બરાબર પાલન થયું છે ને? હા મહારાજ, જરાય પણ વાંધો નથી આવવા દીધો. ધર્મ નિયમમાં ક્યાંય ખામી આવી છે? ના મહારાજ. સ્વામીને એમ કે હમણાં જમવાનું પૂછે, પાણીનું પૂછ્યું નહીં. સ્વામીને એમ થયું કે હવે મારે જ યાદ કરાવવું પડશે. કવિ યાદ કરાવે ને ત્યારે કાવ્યમાં યાદ કરાવે. સ્વામી તો મીંડા મહારાજની સામે ઊભા થઈને બોલવા, તીર્થ જાન કુપાવર છે પ્રભુ હાથ રચે હવરી સેવા હિઠાની, કાન રચે સુનિય જસ કેશવ જીભ રચે કહી હરિબાની, નેન રચે હરિ સંત કુ દેખન તાતે સબ સુખ પાવત પાની, ઓર તો સાજ ભલો બ્રહ્માનંદ પેટ કિયો સો તો પાપ કી ખાની, ઓર તો સાજ ભલો બ્રહ્માનંદ પેટ કિયો સો તો પાપ કી ખાની. મહારાજ તમે જીભ બહુ સુંદર બનાવી, ભગવાનના નામ લઈ શકાય, કીર્તન બોલી શકાય, નેત્ર બહુ સારા બનાવ્યા, ભગવાન સંત ભક્તોના દર્શન કરી શકાય, કાન કેવા સુંદર બનાવ્યા મહારાજ, કહે કાનથી ભગવાનની કથાના શ્રવણ થાય, મહારાજ હાથે બહુ સારા બનાવ્યા ભગવાન સંતની સેવા થાય, પગ બહુ સારા બનાવ્યા કે યાત્રા કરી શકાય, મોટા મંદિરોમાં જઈ શકાય, પણ મહારાજ એકા પેટ કર્યું છે ને, એ તો પાપની ખાણ તમે બનાવી છે. વાપીરું કુપકો ખાડ ભરે પુણી તાલ ભરે કદી મેઘ ફુવારી, કુંભ ભરાત ભરાત હી કોઠીયું માટરું હાટ ભરાત વખારી, પેટ મે સાંજ સવાર હી ડારત નહીં ભરાત રહે સબહારી, બ્રહ્મ મુનિ કહે મેરું કી ખાડ તે શેર કી ખાડ કો સોચ હે તારી, બ્રહ્મ મુનિ કહે મેરું કી ખાડ તે શેર કી ખાડ કો સોચ હે તારી. મહારાજ કુવાય ભરાઈ જાય, વાવું ભરારે, ડેમે ભરાઈ જાય છે, ફુવારા થાય છે, છલકાઈ જાય છે, અમારે મોરબીમાં છલકાઈ ગયો હતો, આ બધું ભરાય છે, ભારે માટરું હાટ ભરાત વખારી, વખારે ભરાઈ જાય, કેવું પડે કે હવે માલ ન મોકલતો હમણાં, પણ મહારાજ આ શેરની ખાડ તમે એવી બનાવી છે કે ભરાતી નથી, ઠેઠ ઓસ્ટ્રેલિયા જવું પડે છે, લંડન ને અમેરિકા એના માટે પહોંચવું પડે છે. મહારાજ આવી શું બનાવી? મહારાજ કે સ્વામી તમારું કહેવાનું શું છે? એ કયો ને કે મહારાજ કારે નકોડી કરી હતી અને આજે હજી કંઈ મળ્યું નથી ને તમે પૂછતાય નથી. મહારાજ કે સ્વામી તમે તો ઓલી કહેવતવાળું કર્યું, દુખે છે માથું ને કૂટે છે પેટ. મહારાજ કે મૂળજી બ્રહ્મચારી સ્વામીને જમાડો જમાડો, એવા બ્રહ્માનંદ સ્વામી આ કથાનો આપણને આનંદ આવતો આપતા હોય પછી એમાં શું કહેવાનું હોય ભાઈ. અને સ્વામી પણ બહુ સુંદર પોતાની શૈલીમાં આપણને કથા સંભળાવી રહ્યા છે. આપણે ભાગ્યશાળી છીએ કે આવા સર્વોપરી ભગવાન સ્વામિનારાયણની આપણે પ્રાપ્તિ થઈ છે. મહારાજ કે મારા સત્સંગીને ભૂંડામાં ભૂંડો દેહ આવશે તો કાં ઇન્દ્ર થશે ને કાં બ્રહ્મા, લ્યો ઓસ્ટ્રેલિયાની આખી સંપત્તિ ભેગી કરો ને એના કરતાં ઇન્દ્રનો એક બગીચો જોરદાર હોય તો ભૂલે ભૂંડામાં ભૂંડો દેહ એવો આવવાનો હોય બ્રહ્માને એના જેવો તો પછી અક્ષરધામનું દિવ્ય સુખ મળે શું કહેવાનું હોય. તો આવા ભગવાન આપણને મળ્યા છે એ સ્વામિનારાયણ મંત્રનો પણ ખૂબ આપણને મહિમા સમજાવ્યો. ગાયત્રીથી લક્ષ ગણો વિશેષ જાણે જ જેનો મહિમા મહેશ. ગાયત્રીનો મંત્ર કેટલો લાંબો છે? હવે જાપ કરવા જાઓ કેટલો ટાઈમ લાગે? હવે ગાયત્રીના લાખ જાપ કરો અને સ્વામિનારાયણ એક નામ લ્યો. પદ્મપુરાણમાં કથા આવે છે, સમજ્યા, શિવજી તપ કરવા ગયા. હવે આપણે પુરુષોનું એવું ગપ્પા મારવા માંડી પણ બહેનો તરત કીર્તન બોલે ને કાં જન્મંગલના પાઠ કરે, તે પાર્વતીને એમ થયું કે હવે એ તો તપ કરવા ગયા, મારે એકલીને હું કરવું, અહીંયા ભૂતાવાળા રે તેમને ફાવે નહીં કૈલાસમાં, એટલે એ વિષ્ણુ સહસ્ર નામનો પાઠ કરવા લઈ ગયા. એમાં વચિતાના શિવજી પધાર્યા અને શિવજી માટે રસોઈ બનાવી. જમાડે છે શિવજી કે દેવી ઘણા દિવસે આપણે ભેગા થયા માટે તમે બેસી જાઓ, ચાલો સાથે જમીએ. નહીં પ્રભુજી, મારે હજી વિષ્ણુ સહસ્ર નામ હજાર નામનો પાઠ કરવાનો છે. ભગવાન કે દેવી રામ, આ બે શબ્દ બોલો. વિષ્ણુ સહસ્ર નામના તમે હજાર નામ લ્યો અને રામ એક નામ લ્યો, ફળ સરખું થાય. રામ બોલો,
એટલે તમારા હજાર નામ વિષ્ણુ સહસ્ર નામ ના આવી ગયા. એ રામ બોલીને જમવા બેસી ગયા. એ શિવજી કે છે, જાણે જ જેનો મહિમા મહેશ, નામ જાપ છે એ મહેશ સાચો જાણે છે. તો એ એવા સ્વામિનારાયણ મંત્ર એની આપણને પ્રાપ્તિ થઈ છે. અંતમાં ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ, આપ સર્વને ભગવાન સ્વામિનારાયણ સર્વપરી દ્રઢ ઉપાસનાનું બળ આપે, ભગવાનની ભક્તિ કરી અને છેલ્લો જન્મ કરી લઈએ. બોલો સ્વામિનારાયણ ભગવાન. હાલા ભક્તજનો, શાસ્ત્રી સ્વામી સૂર્યપ્રકાશ સ્વામી ખૂબ રહેગા એવા આશીર્વાદ આપ્યા અને ભગવાનનું બળ આપણા જીવનમાં સદાને માટે વૃદ્ધિને પામતું રહે એવી પણ મીઠી ટકોર સ્વામી ઉપદેશના રૂપમાં કરી. અને ભગવાન સ્વામિનારાયણનો મહામંત્ર જેના હાથમાં આવ્યો ને ભક્તો, એ ખરેખર સુખિયા થઈ ગયા. સુખિયા તમે ગમે એ દુનિયાને છેગાઈ જાઓ ને, સ્વામી વાત કરી કે અમે અમેરિકા ગયા તો હું લગભગ ભેગો હતો, સ્વામી ભેગો, પરબ્રહ્મ સ્વામી ભેગો, ત્યારે 2002માં લગભગ અમે ગયા હતા, 16 વર્ષ પહેલાં. આ લગભગ શાસ્ત્રી સ્વામી ત્યાં જ લગભગ આપણે મળ્યા હતા, સ્વામી ભેગા હતા જો એલએમાં, હા, લોસ એન્જલસમાં. ત્યારની એક ઘટના વાત કરી કે એક બહેનને જે કોમામાં જતા રહ્યા અને પછી જે મહામંત્રોનો જપ કરો ને જે ઉઠી ગઈ. આવો મહાસમર્થ ભગવાન સ્વામિનારાયણનો મહામંત્ર આપણને મળ્યો છે, કાગા નાગનું ઝેર ઉતારી દે, હે વિચ્છિન ઝેર ઉતરી જાય. અને એથી જો માત્ર એકવાર સ્વામિનારાયણનું નામ લઈને જમના દૂતો ભાગી જાય, આવો મહાસમર્થ સ્વામિનારાયણનો મહામંત્ર આપણે મળ્યો ભક્તજનો, તો એ મહામંત્ર કાયમને માટે આપણા શરીરમાં, આપણા મનથી, આપણા હૃદયમાં, આપણા દિલમાં, આપણા મુખ ઉપર ગુંજતો રહે, આવું કાયમને માટે કરતા રહી આવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. વાલા ભક્તજનો, આપણે જે સ્વામીની સ્મૃતિમાં મહોત્સવ ઉજવી રહ્યા છીએ, તો એ સ્વામી ધામમાં ગયા ને એને 22 ડિસેમ્બરની બરાબર તારીખની દ્રષ્ટિએ 1 વર્ષ થયું, પણ તિથિની દ્રષ્ટિએ 4 દિવસ પાછળ તિથિ. આપણે જેવો લગભગ મોટા ભાગે ગુજરાતી છીએ, આપણે ઋષિમુનિની દેશના માણસો છીએ, એટલે તારીખમાં હકીકતમાં જન્મ દિવસ ઉજવો એના કરતાં તિથિમાં ઉજવાય તો સારું, પણ આયકન તમારું મેળ નખાય, જાવું ક્યાં. પણ એ જન્મદિવસ તમારો એવો ઉજવજો બાળકોનો કે ક્યાંક ભગવાનને આગળ એ થાળ કર્યા હોય, ભગવાનને લાડુ જમાડ્યા હોય અને ભગવાનને આગળ આરતી થતી હોય, ને આવી રીતના તમે તમારા બાળકનો જન્મદિવસ ઉજવજો. ઓલી દિવાસળી કરે ને દિવાળી, ઓલી મીણબત્તી હળગાવે પછી ફૂંક દે ને ઉલવી નાખે, એ તો જીવનમાં અંધારું થાય. આપણા જીવનમાં નવા દિવસનું, નવા વર્ષમાં પ્રવેશ કરી અને આમ પ્રકાશ થવો જોઈએ અને એ પ્રકાશ આપણા હૃદયમાં કાયમ માટે રહે, આવી રીતના તમે તમારા બાળકોના જન્મદિવસની ઉજવણી કરજો. આમ આપણા સ્વામીને અક્ષય નિવાસે થયા, એમની તિથિ છે માગસર વદ ચોથ. કયો દિવસ છે? ઘનસમારીનો પાટો સુધી દે બુધવારે, હે ઘનશ્યામ મહારાજના પાટોત્સવનો દિવસ અને આપણને સ્વામી જે ધામમાં ગયા એનો એ ચોથનો દિવસ, બે દિવસ આપણ માટે એક જ સુમેળ થયા છે. અને એ જ દિવસે વાલા ભક્તજનો, સદગુરુ જ્યોતિષજ્ઞ પુરાણી સ્વામી કેશવ પ્રસાદ સ્વામીની પુણ્ય સ્મૃતિમાં જ્યારે ભુજમાં મહોત્સવ થયો હતો, ત્યારે આ સિદ્ધિના ઘણા બધા હરિભક્તો, ઘણા સ્વામીના શિષ્યો આ ગ્રસ્ત ભક્તજનો હતા અને ઘણી બધી સ્વામીની તે ઉત્સવમાં સેવા કરી હતી અને ઘનશ્યામ મહારાજને સુવર્ણની પાગ અર્પણ કરી હતી. જેને દર્શન કર્યા હશે એને ખબર છે, જેને લાવો લીધો હશે એને ખબર હશે, આવીને આવી પાગ એ આવતીકાલે આ કથા અંતર્ગત ઉત્સવમાં આપણને એ ભગવાન અહીંના ઘનશ્યામ મહારાજને અર્પણ કરવાની છે. અને આવતીકાલનો જે શેડ્યુલ, જે કાર્યક્રમ છે તમને જરા કહી દઉં. આવતીકાલે કથાનો સમય એટલે સવારે આરતી પહેલી ઠાકોરજીને 8 વાગે, પછી કથાનો સમય સવારે 8:15 થી 8:30 વચમાં, એટલે આરતી ધૂન જે કંઈ થઈ જાય તરત કથાની શરૂઆત. 9:30 વાગે કથા વિરામ થશે અને સાંજની આરતી 5:15 વાગે, કથાનો સમય 6:15. અને કથા અંતર્ગત શાક ઉત્સવ છે આવતીકાલે, ક્યાં થશે? લોયામાં, સિડનીમાં. આપણે અનુસંધાન હોવું જોઈએ કે અમે સિડનીમાં બેઠા છીએ અને લોયામાં બેઠા છીએ, એક જગ્યાનો આપણે અંતરમાં આનંદ હોવો જોઈએ. તેવી જ રીતે વાલા ભક્તજનો 7:30 થી 8:15 વાગ્યા સુધી એ શાક ઉત્સવ અંતર્ગત જે ઘનશ્યામ મહારાજની પાગ છે એ અર્પણ વિધિ થશે સાથે સાથે. એટલે જો જે જજમાન પરિવારો છે એ વાજતે ગાજતે ઠાકોરજીને ત્યાંથી લાવશે,
એની સાથે પાગને પણ સાથે લાવશે. એ આમ સભામાં લઈ અને અહીં પાગ મૂકશું અને પેલી બાજુ ઠાકોરજી બિરાજમાન થશે, વેચમાં શાક ઉત્સવ થશે અને પછી એ પાગને જે અર્પણ વિધિ છે એ વગેરે સંતો હશે અને ટ્રસ્ટીઓ હશે અને જજમાનશ્રીઓ હશે, એ પાગને અર્પણ વિધિ આપણે કરીશું અને ત્યાર પછી સાંજે મા પ્રસાદ પણ અહીં જ લેવાનો છે. અને બીજું, આવતીકાલે શાકોત્સવ છે એટલે શાકોત્સવમાં શું હોય? બાજરાના રોટલા. અને પુરુષનું કામ નહીં એમાં, આવડે તમને રોટલા કરતા? અમને આવડે, એ વાત સાચી હો. અમે તો ગમે ત્યાં જઈએ રોટલાની રોટલી અમારી પાકી હોય, ગમે જઈને ગમે ઊભો કહો તો હમણાં કહો તો હમણાં ઊભા રોટલા ગળી દઈએ અમે, અમને વાર ન લાગે. તમે વિચારો અત્યાર વખત રોટલો કેમ થતો હશે? આમ જુઓ, હે અમારે કાંઈ જવાનું ન હોય, રોટલા લોટ મૂકો એટલે અમે ચાલુ કરી દઈએ રોટલા બનાવવાનું એટ ઈ ટાઈમ. આમ આમ કગાક આમ અને કગાક અને પાછો હું હાલો બે જાતના અમે કરી દઈએ રોટલા, કાંઈ વાર ન લાગે. તો રોટલા બનાવવા માટે આવતીકાલે બહેનોને બરાબર 3 વાગ્યે પહોંચ્યાવાનું છે, જેથી કરીને પછી આ કથામાં બેસી શકે અને શાકોત્સવનો પણ લાવો અહીં સભામાં બેસી અને લઈ શકે અને પછી શાકોત્સવમાં રોટલાનો પ્રસાદ પણ મળશે. તો આવી રીતનો બહેનો માટેનો કાર્યક્રમ છે. બીજી એક નાનકડી જાહેરાત છે. ગુજરાતી સ્કૂલ ઘનશ્યામ બાળ મંડળ અને ઘનશ્યામ બાળ કેન્દ્ર અને સંગીતના કલાસ, આ જે કંઈ મંદિરની એક્ટિવિટીમાં નાના બાળકો માટે જે કાર્યક્રમ ચાલી રહેલા છે, સ્કૂલ, સંગીત, બાળ મંડળ, બાળ કેન્દ્ર, એ બધાના જે એડમિશન ફોર્મ જોઈએ તમને બધાને વર્ષ માટે, તો એ આ જો નીચે કોઠાર જે છે ને એ કોઠારમાંથી જે જે ભક્તોએ પોતાના બાળકોને સંગીત સ્કૂલ, ગુજરાતી સ્કૂલ, બાળમંડળ અને બાળ કેન્દ્ર જે જે ફોર્મો જોતા હોય એ અહીંથી લઈ આવજો, જેથી કરીને એ એના જે સંચાલકો એ ભક્તોને સારી રીતે એ બાળકોને દાખલ કરવામાં જે કંઈ એડમિશન માટે જે કંઈ વિધિ કરવાનું હોય એ સુમેળ રહે. તો જે ભક્તોને, અને હું તો કહું તમે ભક્તો જો ને ગુજરાતી ભણાવજો, ગુજરાતી ખાસ ભણાવજો. જે ભક્ત, અને હકીકત તમને કહું એક નાનકડી વાત, હા જીણકી, જે માણસ પોતાની માતૃભાષા ભૂલી ગયો ને, હે જે માણસ પોતાની માતૃભાષા ભૂલી ગયો એ પોતાની જિંદગીમાંથી 99% બધું ભૂલી ગયો. હે જે માણસ પોતાની માતૃભાષા ભૂલી ગયો એ પોતાની જિંદગીમાંથી 99% બધું ભૂલી ગયો. એનું કારણ કે આપણી પરંપરા જ ગઈ, આપણી પરંપરા નથી તો આપણી પાસે કંઈ જ નથી. હે એટલા માટે ખાસ ભલે તમારા દીકરાઓને બારે ઇંગ્લિશમાં ગમે એટલા ગ્રેજ્યુએટ કરજો, પણ માતૃભાષામાં વાંચી શકે, થોડું લખી શકે, થોડું બોલી શકે આવો આગ્રહ ખાસ રાખજો, જેથી કરીને આપણું જે સાહિત્ય છે સ્વામિનારાયણ સંપ્રદાયનું એ આપણે ગુજરાતીમાં જેટલું મળશે ને, કદાચ અમે ઇંગ્લિશમાં તમને સંતો કોઈ હરભુક તો ટ્રાન્સલેશન કરીને દેશે ને, તો એ જેટલું જે છે એ જથાવત નહીં સમજાય, એ તો ગુજરાતીમાં જ સમજાશે. હે તમને ખબર હે, મારવું અને મારી નાખવું આમાં કેટલો ફરક હે? ઇંગ્લિશમાં શું શબ્દ આવે? મોટે ભાગે એક જ શબ્દ, કાંઈ જરાક જ ફરક આવે, પણ મારવું અને મારી નાખવામાં ગુજરાતીમાં આસમાન અને પાતાળનો ફરક છે. હો ભક્તો, આ ભાષા, આ લેંગ્વેજ ગુજરાતી તમે ખાસ તમારા દીકરાને શીખવાડજો, જેથી કરીને તમને તમારી માતૃભાષા અને તમારો વંશ, તમારી પરંપરા અને આપણો વારસાગતનો જે સત્સંગ એ જળવાઈ રહે અને ભગવાનમાં પ્રેમ કરવાને અને ભક્તિ કરવાનો ખૂબ આનંદ અને ઉત્સાહ અમંગ ભર આપણે રહે. તો વાલા ભક્તજન, આવી રીતનો આવતીકાલનો કાર્યક્રમ છે. હવે બીજો કોઈ કાર્યક્રમ નથી, પણ અત્યારે આપણે કથાને વિરામ આપી એટલે બધા જ બહેનો, જજમાન પરિવાર, તમામ સભામાં બેઠેલા બહેનો ઠાકોરજીને અહીં પણ કાલની જેમ જ પુષ્પવૃષ્ટિ કરવા માટે પધારશે. તો અત્યારે કથાને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. આરતી માટે તમામ ભક્તજનો, ગઈકાલે જે ભક્તજનો ગાયોને ચારાની એમ જ ધ્વજાની અને જજમાન થયેલા એ જે ભક્તજનો સભામાં બેઠા હોય, માનવંતા મહેમાનો, બધા જ ભક્તજનો આરતી માટે તૈયાર થઈ જજો. ને વાલા ભક્તજનો એક વાત કહી દઉં, ગાયોની સેવા જેમ કાલે લિસ્ટ બોલાવો એમ છેલ્લે દિવસે સુધી આટલો નાસ્તો જબરજસ્ત લિસ્ટ કાયમ માટે બોલાય, અને ગાયની સેવા આપણે ચૂકવાની નથી, અચૂક કરવાની છે. અને જો આ બંને સંતો મુગધામથી પધાર્યા છે અહીં ઈસો મંદિરેથી, તો એ સંતો પણ આરતીમાં સાથે જોગાશે. તો વાલા ભક્તજનો બધા તૈયાર થઈ જાઓ. શ્રીપતિ શ્રીધરમ
विश्वराम भक्ति धर्म आत्मजम वासुदेवम हरे माधवम अने बहनों ने विवाद में पण बहनो अर्धचंद्राकार गोठवाई जाए जेथी करीने ठाकोरजी ने आरती व्यवस्थित उतरी सके अने व्यवस्थित यजमान बहनो पहेला आगळ उभा थई जाए आरती माटे तो सारी रीते आरती नी व्यवस्था गोठवाय एनी साथे बीजा बधा बहनो हाथ दई अने आरती उतारे एवी विनंती સદગુરુ સ્વામી કેશુજી અને સ્વામી પણ આરતીમાં જોડાશે અહીં વધારા છે તો વાલા ભક્તજન બધા જ ભક્તો સંતો અહીં આમ આગળ આવી જાઓ થોડા સંતો આ બાજુ આવી જાઓ આમ સજાનંદ સ્વામી ને કહેજો આમ પછી આરતી કરી તરત જ આ સંગીત વાળા ભક્તો પુષ્પોશ્રી ફટાફટ કરી લેજો તમે હો જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ ભગવંત બહુ નામી ચરણ સરોજ તમારા વંદુ કર જોડી પ્રભુ વંદુ કર જોડી ચરણ શીશ ધરાધી ચરણ શીશ ધરાધી દુઃખ ના ક્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી પ્રભુ દ્વિજ કુળ તનુધારી પામર પતિ તયુ ધાર્યા પામર પતિ તયુ ધાર્યા અગણિત નર નારી નિજ નિજ નૌતમ લીલા કરતાય વિનાશી પ્રભુ કરતાય વિનાશી અણસઠ તીરથ ચરણે અણસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનુ જય દર્શન કરશે પ્રભુ જય દર્શન કરશે કાળ કરમથી છૂટી કાળ કરમથી છૂટી કુટુંબ સહિત કરશે આયો સર કરુણા નિધિ કરુણા બહુ કીધી વાલે કરુણા બહુ કીધી મુક્તાનંદ કહે મુક્તિ મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી સીધી પ્રભુ જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી ઓમ દેવંદનમ આત્મંદનમ સમર્પયામી યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરગતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યંતુ પ્રદક્ષિણાં પદે પદે